जय बिहारी। હરે કૃષ્ણ. જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી લીવ થઈ ગયા લાગે છે ને? માતાજી છે મીટિંગમાં? ના હરે છે કૃષ્ણ. માતાજી, દેવ થઈ ગયા છે. લાઈવ પણ નથી થયું ને આપણું સ્ટાર્ટ? લાઈવ થઈ ગયું માતાજી, સ્ટાર્ટ થઈ ગયું. લાઈવ થઈ ગયું. ઓકે ઓકે, તો સ્ટાર્ટ કરીએ આપણે. આપણું આજે સેશન છે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના થાય છે. આજે આપણો આજે જ્ઞાન યજ્ઞ છે. તો શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં પ્રાર્થના કરીશું. ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાપ સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીને, આપણા બધા શિક્ષા ગુરુઓને પ્રણામ કરી, તમને બધા વૈષ્ણવોને પ્રણામ કરીને આજના સેશનની શરૂઆત કરીશું મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण सगणललिता श्रीविशाखान्वितं च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता की जय. सद्गुरुदेव की जय. તો આપણા આજના જે શ્લોક પઠન અને અનુવાદ વાંચન વાળા જે સાધકો હતા એમના નામ જણાવજો માનસીજી. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી અને હિરલ માતાજી. જય જિજ્ઞાશ્રી શ્રી માતાજી અને માતાજી, હિરલ જિજ્ઞાશ્રી જિજ્ઞાશ્રી માતાજી, માતાજી અને હિરલ માતાજી. હિરલ માતાજી. જય જિજ્ઞાશ્રી માતાજી અને હિરલ માતાજીને ખૂબ ખૂબ આભાર. તમારી જે સેવાઓ તમે આપી છે શ્લોક પઠનની, અનુવાદ વાંચનની, શ્રી શ્રી રાધા ગોવિંદજી એવી જ રીતે તમને એમની સેવામાં ઉપયોગી કરાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. મારી સાથે અહીંયા જે એડમિન કોહોસ્ટની સેવા આપી રહ્યા છે એવા માનસીજી અને આરતીજીનો પણ, તમારા બધા વૈષ્ણવનો પણ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનો. આજે આપણે 18મા અધ્યાયમાં પ્રવેશ કર્યો છે ને આની સાથે આજનું આ વખતનું જે આપણે એટલે કે આ મહિનાનો જે આપણે ફેબ્રુઆરીનો જ્ઞાન યજ્ઞ શરૂઆત કરી હતી એની આજે પૂર્ણાહુતિ થવાની છે. તો ખૂબ સરસ યાત્રા છે તમારા બધા વૈષ્ણવોની સાથે આ જ્ઞાન યજ્ઞની. અને 18મો અધ્યાય એટલે લાર્જેસ્ટ ચેપ્ટર ઓફ ભગવદ ગીતા, 78 શ્લોક જેની અંદર છે. આપણે પ્રયાસ કરીએ કે સમયસર આપણે એને પૂર્ણ કરી શકાય છે. તો શરૂઆત કરીશું મોક્ષ સંન્યાસીઓ. તો બીજો અધ્યાય તમને બધાને યાદ હશે ને? બીજો અધ્યાય શું નામ હતું બીજા અધ્યાયનું? એમાં આપણે ચર્ચા કરી હતી. ગીતાનું સાર નામ એટલે જ આપ્યું કારણ કે જે કંઈ આવવાના હતા ભગવદ ગીતામાં આગળ જ્ઞાન, એ બધાનું અહીંયા સંક્ષિપ્તમાં વર્ણન હતું. બધાની ઝાંખી ત્યાં મળી રહી. તો આજનો અધ્યાય પણ સેમ આપણને લાગશે કે રિવિઝન થઈ રહ્યું છે. હવે એ 17મા અધ્યાય સુધી ગઈકાલે જ આપણે ભણ્યા હતા. આમ તો ભગવદ ગીતા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ આજના અધ્યાયમાં ઘણું બધું રિવાઇઝ થવાનું છે. અને બધું ફરીથી 3 ગુણમાં આપણે શીખવાના છીએ. જે 14મો ચેપ્ટર છે એની આધારે આપણે વાત કરી હતી કે ઓલમોસ્ટ અડધા જેટલું ચેપ્ટર જે છે આજનું એ બધું 3 ગુણમાં, જેવી રીતે ગઈકાલનું ભણ્યા. 17મો અધ્યાય કયું નામ હતું 17મા અધ્યાયનું? ઉપસંહાર. 17મા અધ્યાયનું નામ ત્યાગની પૂર્ણતા. ગઈકાલનું એ 17મો અધ્યાય ઉપસંહાર, ત્યાગની પૂર્ણતા. શ્રદ્ધાત્રય વિભાગ યોગ.
શ્રદ્ધા ત્રય વિભાગ યોગમાં આપણે ભણ્યા હતા. સૌથી મહત્વની જે હોય છે આપણે વાત કરી હતી કે શ્રદ્ધા ખૂબ મહત્વની છે. કારણ કે ભક્તિમાં આપણે આવીએ તો પ્રથમ પગથિયું જ આપણે જોયું ને, નવોદા ભક્તિનો જે પ્રથમ પગથિયું હતો એ જ શ્રદ્ધા છે. અને ખૂબ સેન્સિટિવ પોઈન્ટ છે શ્રદ્ધા. તો શ્રદ્ધા આપણે કોઈને હલાવી દઈએ તો વ્યક્તિનો અસ્તિત્વ જ હલી જાય છે. એટલા માટે આજકાલ આપણે જે યુગમાં છીએ, જે સમયમાં અત્યારે આપણે છીએ, મોડર્ન યુગમાં, તો એ સમયમાં આપણને કોઈ સમજાવે કે જે શ્રદ્ધામાં તમે છો અત્યાર સુધી જે કંઈ કરી રહ્યા છો એ ખોટું છે ને તમે ભગવાન કૃષ્ણની સેવા કરો, એવું કોઈ સમજાવે તો આપણને ખોટું લાગી જાય. એટલે ડાયરેક્ટલી કોઈ આવીને આપણે કહે, આપણે જવું પડે છે, શાસ્ત્રોના શરણે જવું પડે, ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન લેવું પડે. તો આપણને ખબર પડે છે ગઈકાલે 3 ગુણોમાં બધું ભણી ગયા છીએ. શ્રદ્ધા ભણ્યા, આહાર ભણ્યા અને યજ્ઞ દાન અને તપ પણ ભણ્યા હતા. તો ગતિ જે છે 14મા અધ્યાયમાં ભણી ગયા હતા કે કયા ગુણમાં અવસ્થિત કાર્ય કરીએ તો ગતિ કેવી થાય છે. તો ખૂબ ક્લિયર ભગવદ્ ગીતા આપણને બધું સમજાવી રહી છે કે ત્રણેય ગુણથી નહીં, ગઈકાલના અધ્યાયનું જે કન્ક્લુડિંગ પાર્ટ હતું શું હતું કે ત્રણેય ગુણથી નહીં, ત્રણેય ગુણથી પર થવાનું છે. એટલે શુદ્ધ સત્વ ગુણમાં કાર્ય કરવાના છે. તો આજના અધ્યાયની પણ શરૂઆત કરીશું. આજે પણ જે ત્રણ ગુણોમાં શીખડાવવાના છે ભગવાન, જે સમજાવવાના છે, આપણે એ 3 ગુણ સમજવાના છે અહીંયા, પરંતુ કરવાનું શું છે તો શુદ્ધ સત્વ ગુણ, ગુણાતીત અવસ્થા જેને કહેવાય છે એ ત્રણેય ગુણથી પર. કારણ કે વાત કરી ગયા છે કે સત્વગુણમાં પણ હોઈએ તો પણ ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. અહીંયા ભૌતિક જગતમાં આપણે રહીએ છીએ, ઉચ્ચ લોકો મળે પરંતુ ધામની પ્રાપ્તિ થતી નથી. તો ધામની પ્રાપ્તિ ક્યારે થાય છે? જ્યારે આપણે 3 ગુણથી પર, શુદ્ધ સત્વગુણ, આપણે જે કંઈ પણ કૃષ્ણ ભાવનામૃતમાં કરી રહ્યા છીએ તો એ બધું શુદ્ધ સત્વગુણમાં આવે છે. શરૂઆત કરીશું આજના અધ્યાયની. 18મો અધ્યાય, મોક્ષ સંન્યાસ યોગ. 18મો અધ્યાયનો પહેલો શ્લોક આપણી સમક્ષ છે. સંન્યાસસ્ય મહાબાહો તત્વમ ઈચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. ભગવાનને અહીંયા 3 શબ્દ સાથે સંબોધી રહ્યા છે જે અર્જુનજી છે. એક તો કહી રહ્યા છે મહાબાહો. મહાબાહો એટલે જેમની ભુજાઓમાં બળ છે, મહાન ભુજા વાળા એવા. પછી બોલાવી રહ્યા છે ઋષિકેશ, કેશ નિષૂદન. બોલો એનો અર્થ બોલો. ઋષિકેશનો અર્થ શું થાય છે? ઇન્દ્રિયોના સ્વામી. આપણી બધાની ઇન્દ્રિયોના જે સ્વામી છે એવા ભગવાન કૃષ્ણ, એટલે ઋષિકેશ નામ છે. અને કેશ નિષૂદન અહીંયા કહી રહ્યા છે. કેશી શું નામના કામ? દૈત્યનો સંહાર કરેલો. કેશી નામનો દૈત્ય અહીંયા આપણને પિક્ચરમાં જોવા મળી ગયું છે. હું વિશાળકાય ઘોડાના રૂપમાં એ આવ્યો હતો ભગવાનની સમક્ષ જ્યારે. તો ભગવાને કોઈ શસ્ત્ર ઉપાડ્યા નથી, માત્ર મુષ્ટિ પ્રહાર કર્યું અને એ કેશી એટલા વિશાળકાય જે દૈત્ય જે હતું એનું પણ સંહાર કરી દીધું હતું. તો ઘોડાની રૂપમાં આવ્યું હતું. તો અર્જુનજીના મનમાં એ છે કે હે ભગવાન, મારા મનમાં પણ તમે તો ઋષિકેશ છો, તો મારી ઇન્દ્રિયોને તમે દોરવણી આપો ને પ્રભુ. તમે અમારા બધાના ઇન્દ્રિયોના સ્વામી છો, તો મારી ઇન્દ્રિયોને પણ તમે કંટ્રોલ કરો. મને સમજાવો કે મારા માટે જે યોગ્ય છે એમાં હું પ્રવૃત્ત કેવી રીતે થાઉં, યુદ્ધ માટે હું પ્રવૃત્ત કેવી રીતે થાઉં. ને બીજો એ કે હજી પણ જે કંઈ પણ થોડું ઘણું સંશયરૂપી ઘોડા મારા મનમાં જો દોડતા હોય તો એનું પણ તમે વધ કરી દો. જેવી રીતે તમે કેશી નામના દૈત્યનું વધ કરી દીધું, એવી રીતે મારા મનના શંકાના જે ઘોડાઓ છે એનું પણ વધ કરી દો ને પ્રભુ, એવી પ્રાર્થના કરી રહ્યા છે. તો શું પૂછી રહ્યા છે હજી કે હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. આની પહેલા આમ તો સંન્યાસ વિશેની ચર્ચા થઈ ગઈ છે, 3જા અધ્યાયમાં થઈ ગઈ છે, 6ઠા અધ્યાયમાં પણ ભણ્યા, 5મા અધ્યાયમાં પણ ભણ્યા. હવે ફરીથી અર્જુનજી હજી અહીંયા હજી ક્લિયર કરવા માટે પૂછી રહ્યા છે. તો 4 આશ્રમ છે આપણી પાસે વૈદિક પરંપરામાં. બોલો, 4 આશ્રમ અને 4 વર્ણ કયા કયા હોય છે? બ્રહ્મચર્ય, ગૃહસ્થ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ શું થઈ ગયા 4? બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. સંન્યાસાશ્રમ. હરી બોલ, ખૂબ સરસ. તો 4 વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, અને 4 આશ્રમ છે. બ્રહ્મચર્ય આશ્રમ આમ જો 100 વર્ષનું કેલ્ક્યુલેશન હોય તો 25, 25, 25 એવી રીતે કેલ્ક્યુલેશન થાય છે. એટલે કે પહેલા 25 વર્ષ છે તમારા જીવનના તો બ્રહ્મચર્ય આશ્રમ એટલે કે તમે શિક્ષણ ગ્રહણ કરો એ સમય. પછીના 25, 26મા વર્ષથી 50 વર્ષ સુધી તો ગૃહસ્થ આશ્રમ. પછી એની આગળના 25 વર્ષ જે 75 વર્ષ સુધીના તો વાનપ્રસ્થ, અને છેલ્લે આવે છે સંન્યાસ આશ્રમ. સંન્યાસ આશ્રમ બધા માટે હોતું નથી. જોઈએ ભગવાન જે જવાબ આપી રહ્યા છે કે
ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. કે જે કઈ ભૌતિક ઈચ્છા છે અને એના આધારિત કર્મ એટલે ભૌતિક કર્મ જે આપણે કરી રહ્યા છે એનો જો પરિત્યાગ કરી દઈએ તો એને વિદ્વાનો કહે છે સંન્યાસ. અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. વારંવાર જે ભગવાન પણ આપણને ભગવદ ગીતામાં સમજાવી રહ્યા છે બીજા અધ્યાયથી કે કર્મ તો તારે કરવાનું છે, નિયત ફરજો તો કરવાની છે. તો અનાસક્ત થવું છે કર્મના ફળ પ્રત્યે. હવે એવું નથી કે કર્મના ફળ પ્રત્યે અનાસક્ત રહ્યા તો બધા ફળ છોડી દીધા છે, ફળ તો મળવાના જ છે. પરંતુ કૃષ્ણને આપણે ફળ અર્પણ કરી દઈએ તો આપણે વાત કરી છે કે કૃષ્ણ એમાં પોતાની દયા મર્સી એડ કરીને આપણને આપે છે. પછી અહીંયા જો કહી રહ્યા છે કૃષ્ણ કે યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત્. કે હે અર્જુન, ક્યારે પણ યજ્ઞ દાન અને તપના કાર્યનો પરિત્યાગ કરવો જોઈએ નહીં. ભગવાનનો ડાયરેક્ટ આદેશ છે. એટલા માટે યજ્ઞ દાન તપ તો કરવા જોઈએ, પરંતુ કરવા કેવી રીતે ગઈકાલના અધ્યાયમાં ખૂબ સારી રીતે સમજ્યા હતા આપણે કે 3 ગુણથી પર એટલે કે શુદ્ધ સત્વ ગુણમાં યજ્ઞ દાન અને તપ થવા જોઈએ. યોગ પ્રમાણે આપણે જોયું હતું યજ્ઞ આપણું શું છે? જપ યજ્ઞ છે. દાન એટલે કઈ જગ્યાએ દાન કરવું એ શ્રેષ્ઠ ગણાય છે. પછી તપ, 3 તપ આપણે જોઈ ગયા હતા, શરીરના, વાણીના અને મનના. ખરેખર યજ્ઞદાન અને તપ કેવા છે? તો કહે છે કે મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખે જ્યારે પણ કરી. ગઈકાલે ભણ્યા હતા ને સત્વ ગુણમાં જયારે યજ્ઞદાન તપ આવશે તો ત્યારે જ કીધેલું છે કે કર્તવ્ય સમજીને ફળની આસક્તિ વગર કરવું જોઈએ. અહીંયા પણ ફરીથી એ જ રિવાઇઝ ભગવાન કરી રહ્યા છે અને કહે છે કે આ જ મારો અંતિમ મત છે. અને જો અહીંયા એક ઉદાહરણ આપેલું છે. કયું ઉદાહરણ છે બોલો યજ્ઞને સમજવા માટે? કોણ કોણ છે અહીંયા બોલો? દક્ષ મહારાજ ને શિવજી. દક્ષ પ્રજાપતિ અને શંકર. દક્ષ પ્રજાપતિ છે અને શિવજીની ઘટના કઈ છે? દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું હતું, છતી ઓફ થઈ ગયા હતા એમના હવનમાં. જી, ખૂબ સરસ. પ્રસંગ એ છે કે જયારે સતી છે, મહાદેવની ઈચ્છા નહોતી પણ કારણ કે એમને નિમંત્રણ આપેલું પણ એ ગયા હતા. હવન પોતાના પિતા છે, આટલું મોટું આયોજન કરી રહ્યા છે તો ગયા હતા. એ જયારે ગયા અને જોયું કે મહાદેવનું આટલું બધું શિવજીનું અપમાન કરી રહ્યા છે તો એમનાથી સહન ન થયું અને એમણે અગ્નિને આહ્વાન કરીને પોતાને ત્યાં જ પોતાનું શરીર જે હતું સતી રૂપમાં એનું નાશ કર્યું હતું. તો પછી શિવજીને જયારે ખબર પડી તો એ ખૂબ ક્રોધિત થઈ ગયા હતા અને એમના બધા જે ગણો છે એમને મોકલ્યા હતા. પોતાના ત્રિશુલ સાથે દક્ષ પ્રજાપતિનું માથું છે એ ધડથી અલગ કર્યું. પરંતુ ભગવાન કહી રહ્યા છે ને અહીંયા કે યજ્ઞદાન અને તપ છે ન ત્યાજ્યમ, કે આદેશ આપી રહ્યા છે ડાયરેક્ટલી કે ક્યારે ત્યાગ કરવો જોઈએ નહીં. તો શિવજી જાણતા હતા એટલા માટે બકરાનું માથું લગાવીને આપ્યું કે ના, જે અધૂરો યજ્ઞ રહેલું છે એ જરૂરથી તમે પૂર્ણ કરો. એ સમયની ટેકનોલોજી આપણને થાય કે ના, અત્યારે જ આપણે ખૂબ પ્રગત થઈ ગયા છે. અત્યાર સુધી આપણે એવું કઈ કરી શકતા નથી કે કોઈ બીજાનું માથું આપણે લગાવી દઈએ. તો એવું નથી કે અહીંયા શિવજીએ બકરાનું માથું લગાવી દીધું તો હવે દક્ષ પ્રજાપતિ બકરાની જેવું બિહેવ કરી રહ્યા છે. એમને બધી સ્મૃતિ હતી અને એ યજ્ઞ પૂર્ણ પણ કરે છે. તો સમજવા જેવું છે. ભગવાન કહે છે કે ખૂબ મહત્વના છે ત્યાગના પ્રકાર. હવે આપણે જોયું ને 3 ગુણમાં બધા ભણવાના છીએ. તો ત્યાગ, નિર્દિષ્ટ કર્તવ્યને કદાપી ત્યાગવા જોઈએ નહીં. જે તે આપણે આશ્રમમાં છીએ એ આશ્રમ મુજબ, એ વર્ણ મુજબ આપણા એક કર્તવ્ય હોય છે એ ક્યારે પણ આપણે છોડવા જોઈએ નહીં, સદૈવ કરવા જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યને તજી દે છે, મોહિત થઈને કે ના, નહીં કરું હું મારું કર્તવ્ય, તો એવા ત્યાગને કહેવાય છે તામસિક ત્યાગ. કે ખૂબ મોહિત થઈ જાય છે. ખબર તમો ગુણમાં વ્યક્તિ છે તો એને ખબર જ નથી પડતી. આપણે ભણી ગયા છે 14મા અધ્યાયમાં કરવા જેવું શું છે, શું કરવું જોઈએ, શું કરવું જોઈએ નહીં. અને હવે રજોગુણી કેવું છે તો પછી ત્યાગ છે એ તો જે કઈ નિયત કર્તવ્ય છે એને કષ્ટ પ્રસંગ. આ ઘરવાળી છે ને ખૂબ માથાકૂટ કરતી હોય છે, કેમ કે કુકુ ઘરમાં તો લાગેલી છે સદા. બાળકો છે કહેવાનું માનતા નથી તો છોડો ઘરબા ચલો હરિદ્વાર. એવી રીતે જે માને છે આવી રીતે બધું છોડીને જઈ હરિદ્વાર જવા માટે નીકળી જાય કે કર્તવ્ય છોડી દીધા કારણ કે કંટાળી ગયા હતા. આવો ત્યાગ છે એ કે શારીરિક ક્લેશના ભયથી ના, અહીંયા રહીશ તો મને વધારે મહેનત કરવી પડશે, મારા ઘરનું શું થાય, બધી જવાબદારીઓ, ઘણી બધી જવાબદારીઓ આવી ગઈ, ચલો છોડીને જતો રહું, રિલેક્સ, ત્યાં જઈને ચીલ, આરામથી રહીશું. તો આવું જે ત્યાગ છે ભગવાન કહે છે કે રજોગુણી ત્યાગ છે અને કદાપી ઉચ્ચ ફળ એ આપતો નથી. તો પછી સત્વગુણી કયું છે? તો ભગવાન કહે છે કે મનુષ્ય જયારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે કે ના, આ મારું કર્તવ્ય છે, જે તે આશ્રમમાં છું હું, એ આ ગ્રહસ્થ આશ્રમમાં છું, ગ્રહસ્થ આશ્રમ મુજબ મારું આ કર્તવ્ય છે અને કરે છે એ
અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે, ત્યારે તેનો ત્યાગ જે છે એ સાત્વિક કહેવાય છે. કે ભૌતિક સંગ એટલે કે જે આપણે મટીરિયલિસ્ટિક ડિઝાયરમાં સદૈવ રહીએ છીએ, તો એનું ત્યાગ, ફળની આસક્તિ, જે કઈ કરું છું મારું કર્તવ્ય છે ને એની ફળ પ્રત્યે અનાસક્તિ, તો આવું જે ત્યાગ છે એ કહે છે કે સાત્વિક છે. તો હવે સાચો સંન્યાસી કોણ, આ પ્રશ્ન જયારે થાય છે તો ભગવાન કહે છે કે ખરેખર કોઈ પણ દેહધારી હોય તો એની માટે સર્વ કર્મનો પરિત્યાગ કરવો અશક્ય છે. આપણે બધા પણ દેહધારી છીએ ને, તો આપણે એટલા માટે છઠ્ઠા અધ્યાયમાં પણ ભગવાને કીધું હતું ને, સંભવ જ નથી, ભલે બધું છોડીને જતા રહો છો, કંઈક ને કંઈક તો કરો, આ શરીરનો વહન કરવા માટે કંઈક ને કંઈક તો કરવું જ પડશે ને. આપણને લાગે કે કંઈ નહીં કરીએ, અમે તો ભિક્ષા માંગી લઈશું, શ્વાસ તો લઈશું જ. એટલે કૃષ્ણ કહી રહ્યા છે કે પોસિબલ જ નથી કે કર્મનો ત્યાગ કરવો. હરે કૃષ્ણ. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે, કર્મનું નહીં, કર્મ તો કરવું જ છે, ઇન્દ્રિયોથી કર્મ કરવું, એની પહેલા પણ કીધું હતું ને મનથી ત્યાગ કરવું, તો એ જ સાચો વાસ્તવમાં ત્યાગ છે. તો કોઈ પણ કાર્ય જો સફળતાપૂર્વક થઈ રહ્યું છે તો એની પાછળ કારણ કોણ છે? બોલો, કેટલા કારણ છે અથવા કોણ કારણ છે? આપણે લાગે કે આ કાર્ય તો ખૂબ સક્સેસફુલી થઈ ગયું, આપણને લાગતું હોય કે બધું આપણા જ હાથમાં છે. હરે કૃષ્ણ. કોણ કારણ છે બોલો? ભગવાન. 5 કારણ છે. ભગવદ્ ગીતાની શરણે આવી. યસ લલિત કોટકજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો હરે કૃષ્ણ. ભગવાન આપણને જણાવી રહ્યા છે કે ઓકે. 5 કારણ છે કોઈ પણ કાર્ય સિદ્ધ થવાની પાછળ. કયા કયા કહે છે? વેદાંત અનુસાર 5 કારણ છે, અને એ હવે તને જણાવું છું. કયા કયા? તો એક તો પહેલું છે એ કર્મનું સ્થાન, એટલે કે આ શરીર આપણું જે છે ભૌતિક શરીર છે, શરીર હશે તો કાર્ય થશે. બીજો છે કે કર્તા, આત્મા સ્વરૂપે આપણે જે છીએ કર્તા. ત્રીજો છે કે વિભિન્ન ઇન્દ્રિયો, અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા, ઇન્દ્રિયો જો હોય તો કોઈ પણ કાર્ય સિદ્ધ થાય. ધારો કે આપણે અહીંયા ક્લાસીસ અટેન્ડ કરી રહ્યા છે, તો આંખ છે જોઈ રહ્યા છે સ્ક્રીન ઉપર, કાનથી સાંભળી રહ્યા છે એકબીજાને, તો ઇન્દ્રિયો લાગેલી છે. અને પછી અનેક પ્રકારના પ્રયાસ, જ્યારે ઇન્દ્રિયો દ્વારા પ્રયાસ કરીએ, આંખો છે તો એની દ્વારા આપણે જોઈ રહ્યા છે, વાંચી રહ્યા છે, સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો પ્રયત્ન કરીએ. અને પછી સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ આવે છે, એ છે 5મા નંબરનું, એટલે કે પરમાત્મા. અને આ 5 કારણ મુખ્ય છે. આપણને લાગે કે ના, આપણે આજકાલના ખૂબ મોટિવેશનલ સ્પીકરનું સાંભળતો હોય, બધું તમારી હાથમાં છે, બસ તમે કરો, મહેનત કરો તો થઈ જશે. મહેનત તો કરવી જ છે. કૃષ્ણ પોતે બીજા અધ્યાયથી કહે છે ને કે કર્મનો ત્યાગ ક્યારે કરવું નથી, એ તો કરવું જ છે. પરંતુ કોઈ, આપણે જોતા હોય છે કે સ્કૂલનું ઉદાહરણ લઈએ તો 2 બાળકો છે, એક ખૂબ ભણવામાં હોશિયાર હતું સ્કૂલ ટાઈમમાં, અને બીજું છે આપણને લાગે તો સદૈવ મસ્તી જ કરવામાં વ્યસ્ત હતું, બીજા ટિંગલ ઉડાડતો હતો, એવું બધું એનું લાઈફ રહ્યું. પરંતુ આગળ જ્યારે આપણે જઈએ અમુક વર્ષો પાછળ, તો જે આપણે ટોપર જે લાગી રહ્યું હતું ક્લાસનું, એ કંઈક વધારે સક્સેસફુલ થયું નહીં કરિયરમાં, પરંતુ જે આપણે લાગતું હતું આ તો કંઈ કરશે જ નહીં લાઈફમાં, કેટલો મસ્તીખોર છે, આવો જે બાળક છે એ ખૂબ સક્સેસફુલ થઈ જાય છે આગળ જઈને. કેવી રીતે? પ્રશ્ન થાય ને આપણને. તો કારણ કે 5 કારણ છે. અને પરમાત્મા જ્યારે સ્ટેમ્પ પોતાનું અહીંયા લગાવી દે છે કે ના, આ કાર્ય સિદ્ધ થવું જોઈએ. ક્યારે લગાવી શકે? કે જે મુજબના આપણા પહેલાના કાર્યો હોય એ મુજબ માયાદેવી આજ્ઞા લે પરમાત્માને કે આ કાર્ય સિદ્ધ થાય કે નહીં. પછી જે મુજબના કાર્યો હતા, સારા કાર્યો હતા પહેલાના, તો ભગવાન પછી પોતાની મોહર લગાવી દે ને એ કાર્ય આપણું છે એ સિદ્ધ થઈ જાય છે. આવી રીતે 5 કારણો છે. આપણે પોતાને જ માત્ર કારણ માની તો આને ભગવાન કહે છે કે આ બરાબર નથી. જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ કારણ માને છે, આપણે કહ્યું ને કે મોટિવેશનલ સ્પીકરનું એ છે કે ના, તમે જ તમારા ભાગ્યના, તમે જ કરતા ધતા છો, તમારા જ હાથમાં છે બધું, મહેનત કરો થઈ જાય. તો ભગવાન એને કહી રહ્યા છે કે વધારે બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે જ્ઞાનના પ્રકારો અહીંયા સમજાવી રહ્યા છે કે જ્ઞાન 3 પ્રકાર છે જ્ઞાનના. તો સાત્વિક કયું જ્ઞાન છે ભગવાન? પ્રશ્ન થાય તો ભગવાન જણાવી રહ્યા છે કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, એ સાત્વિક જ્ઞાન છે. શિલા પ્રભુપાદજીનો એક પ્રસંગ આવે છે. શિલા પ્રભુપાદજી એક વખત એમના જે શિષ્યો હતા, 4 શિષ્યો, એમની સાથે એક રૂમમાં, કક્ષમાં બેઠેલા હતા. અને ત્યારે એમણે પ્રશ્ન કર્યું કે બોલો, આ કક્ષમાં અત્યારે આપણે કેટલા જણા છીએ? તો એક પહેલો જે શિષ્ય હતો એને કીધું કે આપણે તો અહીંયા 5 છીએ. બીજા શિષ્યને પૂછ્યું કેટલા છે? તો બીજા શિષ્ય કીધું કે 10 જણા છીએ આપણે અહીંયા. ત્રીજાને પૂછ્યું કેટલા છે? તો એને કીધું કે બધાએ અલગ અલગ જવાબ આપ્યો. એક કીધું કે ના,
અહીંયા તો આપણે 6 જણા છીએ. પ્રભુપાદજી કીધું આ જે કહી રહ્યો છે કે 5 જણા છીએ, એ તો ખોટું જવાબ છે. પછી બીજાને કીધું 10 કહે છે, તું કેવી રીતે? તો એને કીધું કે અમે 4, તમે 1, 5 અને બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે, તો થઈ ગયા 10. પ્રભુપાદજી કહે છે કે ના, ખોટો જવાબ છે તારો પણ. પછી જેણે કીધું તું 6, એને કહે છે કે તારો જવાબ સાચું છે. હવે એનું વર્ણન કર કેવી રીતે? તો એ કહે છે આપણે બધા અહીંયા 5 જણા છીએ ટોટલ, અને બધાની હૃદયમાં પરમાત્મા સ્વરૂપે જે કૃષ્ણ છે એ તો એક જ છે ને, એ તો સમાન જ છે. તો આવી રીતે 6 જણા છે. તો પ્રભુપાદજી કીધું તારો જવાબ સાચો છે. તો આ જે જ્ઞાન છે તો એને કીધેલું છે સાત્વિક જ્ઞાન. તો જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જોઈ છે, એ જ્ઞાન રજોગુણી છે. ના, હા, આ તો અત્યારે વાંદરો છે, હું એટલે ભેદ બુદ્ધિ જે રાખતો હોય છે કે ના, હું આ ગામનો છું, આ બીજા ગામનો છે, આ મારી જ્ઞાતિનો, આ બીજા જ્ઞાતિનો છે, હું કોઈનો કાકા છું, આ તો મારું કઈ લાગતું નથી. એવી રીતે જે ભેદ બુદ્ધિ રાખે આપણે બધા પ્રત્યે અલગ અલગ, બધા જીવ માત્ર પ્રત્યે અલગ અલગ બુદ્ધિ, તો આવા જ્ઞાનને કીધેલું છે રજોગુણી. તો તમોગુણી કયું છે? તો જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વ માની એ કરી રહ્યો છે, જે આવું જ્ઞાન, ભૌતિક જ્ઞાન જે આપણે લઈ રહ્યા છે એ બધું જ આ તમોગુણમાં આવે છે. એનો અર્થ એવું બિલકુલ પણ નથી કે ભૌતિક જ્ઞાન લેવું જોઈએ નહીં, કારણ કે સર્વાઈવ કરવા માટે જે તે અત્યારે આપણે જે યુગમાં છીએ, જે માનવ દેહ મળેલું છે આપણને, એનો નિર્વાહ કરવા માટે અત્યારે કાળની જરૂર છે કે ભૌતિક જ્ઞાન પણ પ્રાપ્ત કરવું જોઈએ. આનો અર્થ નથી, પણ આવું જે જ્ઞાન આપણે એને જ સર્વે સર્વ માની લઈએ કે આનાથી બીજું કઈ તો છે જ નહીં, અને સત્ય જાણ્યા વિના તેમાં જ આસક્ત થયા કરીએ છીએ આપણે. આજકાલ જે કરી કે બાળકોને આજ ભણ, બસ ભણવામાં જ ટાઈમ સ્પેન્ડ કરવાનો, બીજો કઈ કરવા સમય ક્યાં છે અમારા પાસે, અમારી બાળકો પાસે. આપણે કહીશું ભગવદ્ ગીતાનું જ્ઞાન, તો કહેશે કે ના, સમય જ નથી ને, ક્યારે કરશે આ? તો એને સર્વે સર્વ માની લીધું. જીવનનું ધ્યેય એ જ હતું, ભૌતિક જ્ઞાન પ્રાપ્ત કરવું જરૂરી છે, પરંતુ માત્ર એ જ જરૂરી છે? આ વાત બરાબર નથી ને. એટલા માટે ભગવાન કહી રહ્યા છે આવું જે જ્ઞાન છે, આપણે કેટલું બધું ભણ્યા છે કે નહીં, જે ક્યારે પણ આપણે લાઈફમાં કામમાં આવતું નથી. એ કેટલા પાયથાગોરસના થિયરમ ભણ્યા છીએ, કેટલું બધું ભણ્યા છીએ, થીટા, અલ્ફા, બીટા, ખબર નહીં શું શું એવા થિયરમ ભણ્યા હતા મેથ્સમાં, ભૂમિતિમાં ઘણા બધા આવે છે ને, જ્યોમેટ્રીમાં. a² + 2 a² + b² = કેટલા બધા આવા ફોર્મ્યુલા ભણ્યા હતા. a+b² = a² + 2ab + b², આવા બધા ભણ્યા. ક્યાં આપણને આ યુઝ આવી રહ્યા છે અત્યારે લાઈફમાં? ક્યારે યુઝ આવી રહ્યા છે? આવું બધું એજ્યુકેશન ભણીએ ને ભણીએ તો ભણીએ, પણ એને જ આપણે બધું માની છે. આટલા બધા આપણે સ્ક્વેર રૂટ કાઢ્યા, ક્યુબ રૂટ કાઢ્યા, કેટલા બધા હેરાન થઈને, પરંતુ જરૂરી છે, પરંતુ એ જ માત્ર જરૂરી છે. આવી રીતે જ્ઞાન હોય તો કામ શક્ય થાય છે. હવે કર્મના પ્રકાર, કર્મના 2 અધ્યાયમાં ખૂબ ડિટેલમાં ભણી ગયા છે, તો વધારે ચર્ચા અહીંયા નહીં કરીએ. કે જે કર્મ નિયત થયેલું છે અને આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત થઈને ફળની ઈચ્છા વગર, વારંવાર એના ઉપર કૃષ્ણ છે ભર મૂકી રહ્યા છે. કર્મ કરવું છે ફળની ઈચ્છા વગર, કારણ કે મહત્વનું છે. સાંભળવામાં પણ સહેલું લાગી રહ્યું છે, પરંતુ કરવામાં બહુ જ ડિફિકલ્ટ છે. કર્મ આપણને લાગે કર્મ હું કરું ને ફળ નહીં મળે તો કઈ કરીશ જ નહીં. કોઈ આપણને કઈ કરવા માટે કહે તો પહેલું જ સવાલ આપણો તો એ જ થાય છે, મારો ફાયદો શું છે એ પહેલા મને જણાવો. તો એને કીધું છે ભગવાને, ફળની આશા વિના તો સાત્વિક કર્મ, અને કઈ ને કઈ ઈચ્છા છે, ઈચ્છાની તૃપ્તિ કરવા માટે કરી રહ્યા છે. મહાન પ્રયાસો કરીએ અને મિથ્યા અહંકારના ભાવથી કરીએ તો આવા કાર્યને રજોગુણી કીધું છે. અને જે કર્મ કેવું છે કે મોહવશ છે, શાસ્ત્રોની આજ્ઞાની અવગણના કરેલી છે. જે આદેશ શાસ્ત્રોમાં આપ્યા હોય એની સાથે કઈ લેવા દેવા છે નહીં, અને ભાવિ બંધનની પરવા કર્યા વિના કે આવું કાર્ય કરીશ તો પરિણામ શું આવશે ત્યારે વિચાર કરતા નથી. હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે, તો તેને તામસી કહેવાય છે. કરતા હોય છે ને આતંકવાદી, એવા લોકો આવો કાર્ય કરે અને શું માને કે બસ આવું અમે આતંકીઓ બીજા જે નિર્દોષ લોકો છે એમનો જીવ લઈ લે છે, અને માને છે કે ના, અમે તો કર્મ કરી રહ્યા છે, અમે તો જન્નત મળી જશે, અમને દૂર મળશે. વિચાર કરો છો, તમોગુણી કાર્ય છે. હવે કર્તાના પ્રકાર છે, કાર્ય કરી રહ્યા છે. તો જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, જે તે પ્રકૃતિના ગુણ છે એના સંસર્ગમાં ન આવીને અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, અને સફળતા કે નિષ્ફળતા અવિચલિત ભાવે રહે છે, તે સાત્વિક કરતા કહેવાય છે. તો અહીંયા આપણે શિલા પ્રભુપાદજીનું ઉદાહરણ લીધેલું છે, જે સાત્વિક તો નહીં એના કરતા પણ ઉચ્ચ, એટલે શુદ્ધ સત્વ ગુણના કરતા કહેવાય છે. શિલા પ્રભુપાદજી જયારે ભારતમાં પ્રયાસો કર્યા, એની પહેલા આપણે ડે 1માં ચર્ચા કરીએ ત્યારે 45 યર સુધી ભારતમાં ખૂબ પ્રયાસો કર્યા,
પરંતુ અહીંયા તો બધાનું કેવું હતું, અમને તો બધું જ્ઞાન છે, કોઈ સાંભળવા તૈયાર જ નહોતું. અમને તો ભગવદ્ ગીતા અને બધું અમારી ઘરે છે, પૂજા કરીએ છીએ અમે રોજ. હા, રોજ 2 ટાઈમ અમે ટીન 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 ઘંટડી વગાડીએ, આરતી કરીએ, કંકુ ચોખ્ખા છાંટીએ, સરસ મજાના લાલ કપડામાં વીંટીને રાખેલું છે, પૂજા કરીએ છીએ. તો વાસ્તવમાં આ પૂજા નથી ભગવદ્ ગીતાની. વાસ્તવમાં પૂજા કઈ છે? તો આગળ ભગવાન જણાવવાનું છે આજના અધ્યાયમાં. એને ખોલીને વાંચીએ એ એની સાચી પૂજા છે ભગવદ્ ગીતાની. અહીંયા કોઈ સાંભળવા તૈયાર થયું નહીં. એવું નહીં કે 45 વર્ષ સુધી પ્રયાસો કર્યા, નિષ્ફળતા મળી તો પ્રભુપાદજીને હવે ડિપ્રેશન આવી ગયું, ડિપ્રેશનની ગોળીઓ ખાઈ રહ્યા છે, એવું. કારણ કે એ જાણતા હતા ને કે વાસ્તવમાં કરતા હું નથી, 5 માંથી 1 હું છું કારણ, પરંતુ બાકીની બી પરિસ્થિતિઓ હોય છે કે નહીં. અને સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે અત્યારે જોયું સફળ થવા માટે પરમાત્માની છે મંજૂરી હોય તો કાર્ય સિદ્ધ થાય છે. તો એ પોતાને વાસ્તવ કરતા માનતા નહોતા, નિમિત્ત માનતા. અને પછી જયારે અમેરિકામાં ગયા, અમેરિકાથી શરૂઆત કરી, અને વિચાર કરો કે માત્ર 10 વર્ષની અંદર 14 વખત આખા પૃથ્વીનું ભ્રમણ કરી નાખ્યું. 10,000 શિષ્યો એવા બનાવી નાખ્યા કે જે ધોતી કુર્તા વૈદિક જે પરિધાન છે એ કરી રહ્યા છે. જે માતાજીઓ છે સાડી પહેરે છે. વિચાર કરો, એ માતાજીઓ ક્યારે સાડી પહેરતા જોઈ નહોતી, એમને આવડતું પણ નહોતું. તો પ્રભુપાદજીએ શું કર્યું, એમના જે પતિ હતા એમને શીખડાવ્યું પહેલા કે આવી આવી રીતે સાડી પહેરાવે. પછી એ વ્યક્તિ ઘરે જઈને પોતાના પતિને શીખડાવે છે, અને એવી રીતે એ બધું એક જણે બીજા જણને શીખડાવ્યું. આવી રીતે આવા પ્રકારે ત્યાં જઈને ઘણા લોકો મહાત્માઓ આપણે જોતા હોય છે કે ભારતથી વિદેશ જાય છે, ત્યાં જઈને એમનું ગેટઅપ ચેન્જ. વિદેશમાં છીએ તો હવે કોટ આવી ગયું, બ્લેઝર આવી ગયું. તો પ્રભુપાદજી જે ગેટઅપ હતું એ તો રાખ્યું પોતે, પણ ત્યાંના લોકોને એવા તો વૈદિક પરંપરામાં ઢાળીને આવ્યા છે કે અત્યાર સુધી આપણે એમનો પ્રભાવ જોઈ રહ્યા છે. તમે યુટ્યુબ ઉપર સર્ચ કરો, તમને ખબર પડશે કે આપણી ત્યાંના જે ડિવોટી છે ને ત્યાંના ડિવોટી છે, એમાં ડિફરન્સ તમને ખબર પડી જશે. આપણી ત્યાં આપણે તો ખૂબ સારું એન્વાયરમેન્ટ કહેવાય, 3 સિઝન આપણી ત્યાં થતું હોય છે, પણ ડ્રેસ આપણે પહેરીએ છીએ. હરે કૃષ્ણ. તો ગેટઅપની વાત કરી રહ્યા છે આપણે. તો અહીંયા આપણે તો ના, સાડીમાં મને નહીં ફાવે, મને સાડી પહેરતા નથી ફાવતું. પરંતુ એ લોકો અત્યારે પણ આપણે જોઈએ, અમેરિકા જેવી સિટીમાં હોય, કેટલી મોડર્ન જેને ગણવામાં આવે, તો એટલી મોડર્ન જગ્યા પર રહીને પણ ટેમ્પરેચર કેટલો વિપરીત છે, માઇનસમાં પણ જતું હોય તો પણ એ સાડી પહેરવાનું છોડતા નથી. શું કામ? કારણ કે શિલા પ્રભુપાદજીનો પ્રભાવ એવું છે એમની ઉપર. અને 108 મંદિરની સ્થાપના આખા વિશ્વમાં કરી નાખી શિલા પ્રભુપાદજીએ. તો માત્ર 10 વર્ષમાં જયારે આટલી બધી સફળતા મળી ગઈ, એવું નહીં કે હવે તો શિલા પ્રભુપાદજી એટલે ખૂબ અભિમાન આવી ગયું છે, એવું નહીં. અવિચલિત રહે છે, સફળતા મળે કે નિષ્ફળતા. શિલા પ્રભુપાદજીના મુવમેન્ટની સૌથી મોટી સફળતા એ છે કે આપણને કોઈ પણ ઇસ્કોનના નામથી જાણે, અથવા તો હરે કૃષ્ણના નામથી જાણે છે. કોઈ બી જ્યાં સુધી ઇસ્કોનના મંદિરમાં આટલું જતા ન હોય, ભગવદ્ ગીતાનું આટલું જ્ઞાન ન લે, ત્યાં સુધી શિલા પ્રભુપાદજીને જનરલી કોઈ ઓળખતા નથી. તો શિલા પ્રભુપાદજીએ પોતાને, કારણ કે હંમેશા બેક સ્ટેજ રાખેલું છે, ક્યારે પોતાને હાઇલાઇટ કરેલા નથી. તો આ છે શિલા પ્રભુપાદજીની મહિમા. હરે કૃષ્ણ. તો આવા જે કરતા છે શિલા પ્રભુપાદજી આપણા, વિચાર કરો એમને કેટલું બધું લખીને ગયા છે આપણા માટે. ભગવદ્ ગીતાના 700 શ્લોક, એના અનુવાદ, એનો ભાવાર્થ, આટલું બધું, અને દરેક શ્લોકનું મિનિંગ જે તે ભાષા આપણને અવેલેબલ છે. ઇંગ્લિશમાં લખી, પછી એમના શિષ્ય દ્વારા ટ્રાન્સલેશન થઈને આપણને આપણી ભાષામાં અત્યારે જે મળી ગયું છે. વિચાર કરો કે શ્રીમદ ભાગવતમના કેટલા શ્લોકો છે ટોટલ? હરે કૃષ્ણ. 18,000 શ્લોકો છે શ્રીમદ ભાગવતમના. બધા શ્લોકોનો અનુવાદ, એક શ્લોકનો પહેલા તો મિનિંગ જે તે ભાષામાં, પછી અનુવાદ, અને પછી ભાવાર્થ આપેલું છે. એના ભાવાર્થો આપણે વાંચીએ તો આપણને ખબર પડી જશે કેટલા બધા વેદો શાસ્ત્રો ભણીને આપણે નીકળ્યા છે. એવું એક માત્ર ભગવદ્ ગીતા પણ વાંચીએ તો આવું લાગે કેટલું બધું જ્ઞાન આપણને મળી ગયું છે. પછી ચૈતન્ય ચરિતામૃત 11,555 એટલા જે શ્લોકો છે, એ બધાનો અનુવાદ આપણા માટે આપીને ગયા છે. અને અનેક નાની નાની પુસ્તકો જે લખી ગયા છે એ તો જુદી જ છે. તો આવા જે કરતા છે એ છે શુદ્ધ સત્વગુણના કર્તા. હવે બીજા કે જે કરતા કર્મ તથા કર્મફળમાં આસક્તિ રાખીને, મને શું મળશે, મને વધારે પગાર મળશે તો હું 12 ની જગ્યાએ 15 કલાક પણ કામ કરવા તૈયાર છું. અને ફળો, કારણ કે
અમર્યાદિત ઇન્દ્રિય તૃપ્તિ, ફળો ભોગવવાની ઈચ્છા છે. લોભી છે હંમેશા ઈર્ષા કરનાર છે. અપવિત્રતા સુખ દુઃખથી વિચલિત થનારો. આપણે વાત કરી કે તરત અહીંયા ક્લાઇમેટ ચેન્જ થઈ ગયો, ઠંડીની થોડી ગરમી થઈ ગઈ, વિચલિત થઈ જાય છે. આપણે બધા આ જ કેટેગરીમાં આવીએ છીએ એકચ્યુઅલી. અને થોડુંક આપણી ઈચ્છાની વિરુદ્ધ થઈ ગયું તો તરત જ આપણે તો ક્રોધિત થઈ જાય, ખૂબ વિચલિત થઈ જાય. મારી સાથે જ આવું કેમ થાય છે, આવું આપણું થઈ જાય. તો રાજસી કાર્ય કરે. ખૂબ અઘરું છે ને આ તમોગુણ છે, એટલા મેં ભગવાનની ચોથામાં જગનને કીધું હતું તમોગુણને. કારણ કે જો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વોઇસ હા. નતો આવતો. હવે આવે છે? હરે કૃષ્ણ. હા આવે છે. ઓકે, થેન્ક યુ. તો શાસ્ત્રની આજ્ઞાથી વિરુદ્ધ દિશામાં ચાલવું કેટલું જઘન્ય કહેવાય છે. એ કેટલું આપણે વિચાર નથી કરી શકતા કે કેટલી અધમથી અધમ યોનિને આ પ્રેરી રહ્યા છે. આવા જે કરતા છે એ જિદ્દી કપટી, કેટલા જિદ્દી છે કે તમે કેટલો સમજાવો તો એ ક્યારે તમારી વાત છે એ માનવાનું નથી. ખૂબ કપટ ભરેલું છે અને અન્ય લોકોનું અપમાન કરવામાં અવાજ નથી આવતો. હરે આવે છે કૃષ્ણ. બધાને? હરે કૃષ્ણ. મારી પાસે નેટવર્ક તો બતાવે છે. ના આવી પ્રભુજી છે નથી આવતો અવાજ. હરે બ્રેક કૃષ્ણ. થઈને આવે છે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ અવાજ કૃષ્ણ નથી હરે માતાજી. હરે. હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે રામ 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 હરે હરે. આવે છે અવાજ હવે? હરે હજી કૃષ્ણ. નથી અવાજ માતાજી. હજી નથી આવતો પણ મને તો મારું નેટવર્ક તો ફૂલ બતાવી રહ્યું છે. જસ્ટ અ મોમેન્ટ. માતાજી આવે છે ક્લિયર. ક્લિયર નથી. ઓકે, આવે છે હવે. સારું આવે છે હવે. હવે ક્લિયર છે. કન્ટિન્યુ કરું હું? હા હા માતાજી આવે છે. ઓકે ઓકે, થેન્ક યુ. તો ગમે તેટલું સમજાવી લઈએ પરંતુ સમજવા માટે એ તૈયાર નથી. અને અન્ય લોકોનું અપમાન આજકાલ જોતા હોય છે. ઘણા બોસ હોય છે એ તરત જ કોઈને પણ આમ અપમાનિત કરી દે પોતાના એમ્પ્લોયને. અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. આવે છે અવાજ? આવતો અવાજ. હરે There is no કૃષ્ણ. voice. માતાજી તમને કેવી અવાજ આવે છે? બિલકુલ નથી આવતો. આવે છે માતાજી, આવે છે પણ બ્રેક થઈને આવે છે એમ. અમને બિલકુલ અવાજ અવાજ બિલકુલ નથી જરા પણ આવતો. નથી આવતો માતાજી. બિલકુલ બિલકુલ નથી આવતો. માતાજી. અવાજ નથી આવતો, બિલકુલ જરાય અવાજ નથી આવતો. બિલકુલ નથી આવતો. બિલકુલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બિલકુલ નથી આવી રહ્યું. હવે આવ્યો અત્યારે. હવે આવી ગયો. ઓકે, તો બોલજો મને તો મને. કમ્પ્લીટ આવે છે માતાજી. હરે કૃષ્ણ માતાજી, અવાજ ક્લિયર છે. એમના સામેવાળાને બીજાને તકલીફ હશે પ્રભુજીઓ માતાજીને. અહીંયા ક્લિયર આવે. આટલા બધાને પણ આટલા બધા લોકોને તો ન થઈ આટલા શકે. બધાને એક સાથે હા, ટ્રાય કરીએ આપણે. કન્ટિન્યુ કરું છું. તમે એકવાર ચેક કરો તમારું પણ, કારણ કે મારું તો ફૂલ બતાવી રહ્યું છે મને નેટવર્ક. માતાજી ક્લિયર છે. ઓકે, થેન્ક યુ. બ્રેક થાય તો જણાવજો મને. આળસુ છે, ખિન્ન છે ને કામ કરવામાં નાહક ઢીલ રાખે છે તો તમોગુણી આવા કરતાને કીધા છે. બુદ્ધિના પ્રકાર હવે તો બુદ્ધિ કેવી? તો જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે. વિવેક બુદ્ધિ આપણે જેને કહીએ ને, વિવેક બુદ્ધિ એટલે શું છે? તમને ખબર છે કે સારું શું છે, સારું મારી માટે શું નથી, તો એને વિવેક બુદ્ધિ કહેવાય. આજકાલ વિવેક બુદ્ધિ આપણામાં રહેલી નથી. સરકાર કોઈ વસ્તુને મના કરે, બેન કરી દે તો આપણે એ વસ્તુને વાપરવાનું બંધ કરી દઈએ. આપણો એટલો વિવેક નથી કે આપણી માટે અમુક નૂડલ્સની કંપની છે, નામ અત્યારે નહીં લઉં, તો એ જયારે સરકાર બેન કરે છે તો આપણે ઘરમાં લાવવાનું બંધ કરી દઈએ. અને એટલા સમય પૂરતો જ. પછી સરકાર જયારે ફરીથી એને ચાલુ કરી દે તો આપણે ફરીથી આપણા બાળકોને આપવાનું શરૂ કરી દઈએ, કારણ કે વિવેક આપણામાં રહ્યું નથી. પરંતુ અહીંયા જે છે સત્વગુણની વાત થઈ રહી છે, તો જાણે છે એ વિવેક બુદ્ધિ છે કે કરવા યોગ્ય શું છે ને નથી. કઈ વાતનો ભય રાખવો જોઈએ અને કઈ વાતનો નહીં. શાસ્ત્ર ભણેલા હોય તો ખબર હોય એમને કે ના, જયારે હું શાસ્ત્ર આજ્ઞાથી વિરુદ્ધ કાર્ય કરું છું તો મને ભય હોવો જોઈએ કે મારી જે ગતિ છે એ કેવી થવાની છે. અને બંધન કરતા કયું છે ને મુક્તિ પ્રદાન કરનાર છે એ કયું છે? તો ભૌતિક સંગમાં રહીશ, ભૌતિક વસ્તુમાં પ્રવૃત્ત રહીશ તો બંધન કરશે. અને જ્યારે હું ભગવાન સાથે પોતાને જોડાઈશ તો એ જ વસ્તુ જે અકર્મ કરીશ ત્યારે જ મને મુક્તિ છે, એ મુક્તિની દીક્ષામાં હું ચાલવાનો છું. તો આવું જે નોલેજ ધરાવી રહ્યા છે તો એને ભગવાન કહે છે આવી જો બુદ્ધિ તમારી ચાલે છે તો એ સાચી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બોલો.
હરે આવે? કૃષ્ણ માતાજી, અવાજ આવે છે? હા, ઓકે, ધન્યવાદ. વચમાં કોઈ બોલે તો મને ફરીથી થોડુંક કન્ફ્યુઝન થઈ જાય છે. કે કન્ટિન્યુ કરીએ આપણે. રાજસી કોને કીધું છે? તો જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે જે અયોગ્ય છે એમાં ભેદ નથી કરી શકતા. આપણે વાત કરીને જે નૂડલ્સની ઉદાહરણ, તો આવું હોય છે કે એમને નથી ખબર, સરકાર બંધ કરે તો અમે બંધ કરીશું, સરકાર ચાલુ કરી દે તો અમે ફરીથી ચાલુ એ ખાવાનું બાળકોને આપવાનું શરૂ કરી દઈશું. પોતાની બુદ્ધિમાં એટલું પણ ભેદ નથી. આપણે પૂછે સવારે વહેલો ઉઠવું જોઈએ કે છે હા ઉઠવું જોઈએ, અમારાથી તો ઉઠાતું નથી. ઠીક છે, નથી ઉઠાતું એ પણ ઠીક જ છે, એવું એ કહે છે તો રજોગુણી છે. પરંતુ તમોગુણી બુદ્ધિ કેવી છે? તો એ તો ખૂબ જ ડેન્જર છે. કેવી છે? તો મોહ અને અંધકારને વશ થઈને અધર્મને ધર્મ માને છે. વિચાર કરો, જે કરવા યોગ્ય નથી એને જ માને છે કે આ તો મારું ધર્મ છે, અને વિરુદ્ધ દિશામાં પ્રયાસ કરે છે. તો અવળી દિશામાં તો પછી ભગવાન કહે છે તામસી બુદ્ધિ છે. અહીંયા ઉદાહરણમાં આપેલું છે. ઘણા લોકો છે કે કત્તલખાનાઓ ચલાવે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગૌ હત્યા છે એને, અને ઘણા લોકો એમને વળી સપોર્ટ પણ કરે છે કે આ કત્તલખાના માટે ગઈકાલે જોયું ને, દાનમાં પણ દાન આપતા હોય છે આવી આવી જગ્યાએ. વિચાર કરો કેવી એમની બુદ્ધિ કહેવાય છે કે નિર્દોષ લોકોની હત્યા કરીને તમે વિચાર કરો છો કે આપણા બધાને શું કહેતા હોય છે? કાફિર. ને કાફિર છે તો કહે છે કે એમને તો જીવવાનું હક જ નથી, અને મારી દે છે. અને વળી વિચાર કરે છે કે અમને તો જન્નતની પ્રાપ્તિ થશે, નૂર વૂર શું હોય છે એ બધા ની પ્રાપ્તિ થઈ જશે અમને. તો આવી બુદ્ધિને કીધું છે તમોગુણી છે, અધમ્યોની પ્રાપ્ત થાય છે. હવે સુખના પ્રકાર, તો સાત્વિક સુખ કયું છે? ભગવાન કહે છે કે શરૂઆતમાં ઝેર જેવું લાગે, પરંતુ અંતમાં પરિણામ છે એ અમૃત સમાન છે, અને આત્મ સાક્ષાત્કાર તરફ પ્રવૃત્ત કરે છે. તો આવું જે સુખ છે એ સાત્વિક છે. ઉદાહરણ માટે કે કોઈ નાનું બાળક છે, નાનું બાળકને જયારે આપણે મોટો કરતા હોય ત્યારે માતા પિતાને ખબર છે કે કેટલું પ્રયત્ન એની પાછળ છે કે છીછી શું જે કંઈ પણ કરે છે એમાંથી એને કાઢવું, પોતે ભીનામાં સૂવું, બાળકને સૂકામાં સુવડાવતા હોય છે. રાત્રે ઊંઘ રાત્રભર નથી કરતા, બાળકને કંઈ થઈ જાય તો બંનેને જાગવું પડે. આટલો બધો કષ્ટ સહન કરીને પછી ત્યારે શરૂઆતમાં કેવું લાગે? ખૂબ અઘરું લાગે ને. જયારે મોટો થાય એ જ બાળક જે છે પછી ભગવાનની ભક્તિમાં જયારે પરોવાઈ જાય છે, એ સમયે આપણને કેટલો આનંદ થાય કે ના મારો બાળક છે, કરિયરમાં પણ સારું કરી લે છે, એનું કર્તવ્ય પણ કરે છે, સાથે સાથે ભક્તિમાં પ્રવૃત્તિ પણ કરે છે. તો આવું જે સુખ છે એને સાત્વિક સુખ કીધું છે. બીજું ઉદાહરણ લઈએ, ફેક્ટરી છે કોઈ, ફેક્ટરીને જયારે આપણે શરૂઆતના દિવસો હોય, તમે બધા તમારામાંથી હશો બિઝનેસમેન, તો તમને બધાને ખ્યાલ હશે કે કોઈ પણ સેટઅપ કરવું, નાનું હોય કે મોટું હોય, તો શરૂઆતમાં કેટલું બધું ભોગ આપણને એની પાછળ આપવું પડે છે. કેટલા કેટલા દિવસ સુધી આપણે જમતા ન હોઈએ, 2 વખતની બદલે એક જ વખત જમવાનું થાય, એ પણ કોઈ ટાઈમ ફિક્સ નહીં. તો આવી રીતે કેટલું ભોગ આપેલું હતું, કેટલી કેટલી રાત્રિઓ સૂતા ન હોતા. અને પછી જયારે એ શરૂઆતમાં કારણ કે ઝેર જેવું છે, અને પછી જયારે એક સમય આવે કે ખૂબ એ ડેવલપ થઈ ગઈ છે, તો આવું જે સુખ છે, હવે અહીંયા આત્મ સાક્ષાત્કાર નથી એટલે સાત્વિકમાં આપણે ગણી શકાય નહીં, પરંતુ સમજવા માટે ઉદાહરણ લીધું છે આપણે. આત્મ સાક્ષાત્કાર માટે પણ પ્રવૃત્ત કરે એ છે સાત્વિક સુખ. પછી રજોગુણી સુખ, તો શરૂઆતમાં કેવું છે? શરૂઆતમાં એ અમૃત જેવું લાગે છે કે ખૂબ આનંદ આવી રહ્યું છે, અને અંતમાં પરિણામ કેવું છે? તો એ ઝેર જેવું પરિણામ લઈ આવે છે. કારણ કે ઇન્દ્રિયો દ્વારા અને તેના વિષયોના સંસર્ગથી આની પ્રાપ્તિ થાય છે, જે રજોગુણી સુખ છે. અહીંયા કોઈ આત્મ સાક્ષાત્કારની વાત થઈ રહી નથી. ઉદાહરણ આપેલું છે અહીંયા રિલેશનશિપ. શરૂઆતમાં કોઈ છોકરો છોકરી છે, રિલેશનશિપમાં નવા નવા આવ્યા છે, ધારો કે સગાઈ થઈ છે, તો એ સમય કેવો છે? ખૂબ સુખ મળી રહ્યું છે. તો વાટ જોતા હોય કે ક્યારે એનું ફોન આવે, ક્યારે એનું ફોન આવે. અને પછી જયારે લગ્ન થઈ ગયા છે, એકબીજા સાથે દિવસભર છો, તો જયારે નિકટ જઈએ ને કોઈ વ્યક્તિના, ત્યારે એના અવગુણ આપણને દેખાય છે. દૂરથી તો બધું સુંદર, દૂરથી ડુંગરું રળિયામણું, એવી કઈ કહાવત છે ને, શું છે એક્ઝેક્ટ ખ્યાલ છે કોઈને કહાવત? દૂરથી ડુંગરા રળિયામણા. દૂરથી ડુંગરા રળિયામણા. યસ, ધન્યવાદ. દૂરથી ડુંગરા છે એ રળિયામણા લાગે છે. અથવા તો બીજાની થાળીમાં આપણે જોઈએ તો બીજાની ખીચડીમાં ઘી વધારે આપણને થતું હોય કે ના, એ ઈર્ષા થઈ ગઈ. પરંતુ દૂરથી બધું ખૂબ સરસ લાગે, જેમ નજીક આવી ગયા તો પછી અવગુણ પણ હવે તો પ્રકટ થઈ રહ્યા છે ધીરે ધીરે. તો પછી રિલેશનશિપમાં પણ થાય છે ને એવું. આજકાલ જોતો હોય આપણે કે ના, ફોન સૌથી મોટો મુદ્દો તો બની ગયો છે. ફોનને લઈને છે રિલેશનશિપમાં ખૂબ ઘણી બધી પ્રોબ્લેમ આવતી હોય છે. એકબીજાને સ્પેસ આપતા નથી કે ના, સગાઈ થઈ ગઈ, લગ્ન થઈ ગયા, હવે તો બસ મારી જ એના ઉપર તો હવે કહેવાય કે ના,
હું જેમ કહું, હું જેને કહું એની સાથે જ વાત કરવી જોઈએ, ત્યાં જ જવી જોઈએ. મારી ઈચ્છા નથી એ જગ્યાએ જવી ન જોઈએ, એ વ્યક્તિને મળવી ન જોઈએ. આવી બધી રીતે આપણે એ વ્યક્તિનો જે આપણે પ્રાઇવેટ એક સ્પેસ હોય છે એ જ ખતમ કરી નાખીએ તો પછી રિલેશનશિપ ખરાબ થઈ જાય છે. તો પહેલા જેને કહી રહ્યા હતા સગાઈ થઈ પાછળ કે તારા વિના હું તારા વિના કેમ રે જીવાય, અને પછી એ જ વ્યક્તિ જયારે આટલી નજીક આવી ગઈ અવગુણ પણ પ્રકટ થાય તો તું ક્યારેય ઘટતી જાય એવી પરિસ્થિતિ આપણી થઈ જાય છે. તો આવું સુખ છે શરૂઆતમાં ખૂબ આનંદ આપ્યો અને પછી જે તો રજોગુણી છે અને તમોગુણી કેવું છે તો શરૂઆતમાં પણ સુખ આપતું નથી. આત્મ સાક્ષાત્કાર તો છોડી જ દો, વિચાર જ નથી. અહીંયા અંત છે એ પ્રત્યે અને ભ્રમણા જ છે શરૂઆતથી લઈને અંત સુધી. શરૂઆતમાં પણ એ દુઃખ આપે છે, અંતમાં તો અત્યંત દુઃખ આપે છે. કે આવી બધી જો અહીંયા ઉદાહરણમાં આપેલું છે કે વ્યસનની જે કઈ વસ્તુ કરી રહ્યા છે તો શરૂઆતમાં પણ કહેવાય છે ને એવું કે આલ્કોહોલ ને આવી બધીનો ટેસ્ટ છે એ કડવું હોય છે. તો શરૂઆતમાં પણ એ કઈ આનંદ આપતું નથી. લાગે છે જે લઈ રહ્યા છે એમને આનંદ લાગે છે પરંતુ હોતું નથી વાસ્તવમાં. અને અંતમાં તો પરિણામ કેવા કેવા ડ્રગ્સ લેતા હોય છે. એમનું અંતમાં પરિણામ આપણે જોતા હોય છે કે કેવું એમની લાઈફમાં થાય છે. અહીંયા જ મૃત્યુ પાછળની તો વાત જ નથી. તો એવું તમોગુણી છે. હવે 3 ગુણથી પરની વાત કરીએ આપણે તો માળા, શુદ્ધ સત્વ ગુણ સમજીએ. ભગવાન કહે છે ને શરૂઆતમાં ઝેર જેવું લાગે છે. તો શરૂઆતમાં જયારે માળા જપની શરૂઆત કરીએ, પહેલી માળા આપણને ક્લાસમાં કહેવામાં આવે છે તો એ 8 થી 10 મિનિટની માળા કરતા કરતા કેટલીક વખત આપણે તો આમ ચેક કરી લઈએ. આપણને તો ઘણી વખત એવું થાય બીજા બધાની માળામાં તો 108 મણકા છે પરંતુ લાગે છે મારી માળામાં છે ને મણકા વધારે જ છે. બીજા બધાની થઈ ગઈ તો મારી માળા તો થઈ જ નથી અત્યાર સુધી. ક્યારે થશે એવું આપણને સતત લાગ્યા કરે છે. તો શરૂઆતમાં જે પરંતુ જેમ જેમ કરતા રહીશું, પ્રેક્ટિસમાં રહીશું, તેમ તેમ એમાં રસ છે આપણને આવશે. અને પછી એક દિવસ એવો આવશે એ ખબર પડી જાય છે આપણને કે માળા જપ કેટલા સારા આપણા થઈ રહ્યા છે અને એની દ્વારા આપણે કેટલી અનર્થ નિવૃત્તિ આ બધા તમોગુણની જે વાત કરી રહ્યા છે એ બધી ધીરે ધીરે કુટેવો છે એ છૂટવા માંડે છે માત્ર નામ જપથી. તો શુદ્ધ સત્વ ગુણનું સુખ છે. 4 વર્ણની વાત અહીંયા ભગવાન કરે છે. તો ઘણા લોકોને થાય તમારા ભગવદ્ ગીતામાં શું છે, તમારા ભગવાન કહે છે કે મેં જ આપ્યા છે 4 વર્ણ, જાતિવાદને પ્રમોટ કરી રહ્યા છો તમે. તો 4 વર્ણ ભગવાને આપ્યા છે એનો બેઝ કયું છે? 4થા અધ્યાયમાં ભણ્યા હતા. બોલો. અડધો શ્લોક ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ. આગળની લાઈન હરે કૃષ્ણ, ખાલી જગ્યા પૂરો. આગળ શું કહે છે ભગવાન? બેઝ શું છે? 4 વર્ણો આપ્યા તો મેં જ છે, મયા સૃષ્ટમ. બેઝ કયું છે? ચલો હું બોલું છું, તમે બોલો કે એ રાઈટ છે કે નહીં. હવે તો કોઈ બોલવા તૈયાર નથી. અધ્યાય આપણું લાંબુ છે આજનું. જન્મ કર્મ વિભાગશ. એવું છે? બોલો. બરાબર બોલી હું? બરાબર છે કે નહીં એટલું તો જણાવ્યું તો હા કે ના. તો મને ખબર પડી કે સંભળાઈ રહ્યું છે, ક્લિયર અવાજ છે મારું. હરે કૃષ્ણ કમ્પ્લીટ છે. હરે કૃષ્ણ અવાજ બોલો. બરોબર છે માતાજી. હા તો શ્લોક બરોબર છે કે નહીં? ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ જન્મ કર્મ વિભાગશ. બરાબર છે આ શ્લોક? આમાં બરાબર એ નથી. આ બરાબર નથી. સમોદસ ચાતુર્વર્ણ્ય બરાબર મયા નથી સૃષ્ટમ તો ગુણ કર્મ વિભાગસ્ય તસ્ય Very good. કર્તારમપીમા વિદ્ય કર્તારમભ્ય. એવું છે. હા તો બેઝ જન્મ નથી. ભગવાને કીધું છે કે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસ્ય. જી જી ધન્યવાદ પ્રભુજી. અને થેન્ક જન્મ યુ સો કર્મ મચ. દિવ્ય મેં યોતિમામેતિ તત્વમ છે. એમાં જન્મ કર્મ જન્મ બેઝ નથી, ગુણ બેઝ છે. ગુણ કર્મ વિભાગ ગુણ છે. એ મુજબના ગુણ છે તમારી અંદર તો તમે એ વર્ણમાં આવો છો. માત્ર જન્મથી તમે આવતા નથી. જન્મને ક્યાં પણ ભગવાને પ્રમોટ કરેલું નથી. એ તો આપણે એની પછી જેમ જેમ સમય વીતતું ગયું અમુક લોકો એવા હતા એમણે એનું જે કહેવાય ને કે સ્વરૂપ છે એ આખો બદલી નાખ્યો. અને જે જાતિવાદ ખૂબ મોટો આજના તારીખમાં આપણે કહી શકાય કે આપણા દેશનો સૌથી મોટો ખતરનાક મુદ્દો એને બનાવી નાખ્યો છે. અને રાજનેતા છે એમને તો હટાવવું જ નથી આ મુદ્દો, કારણ કે એના બેસ ઉપર તો ઇલેક્શન લડતા હોય છે. તો ભગવાને જે આપેલું છે ઓરિજિનલ જે છે એ છે ગુણ કર્મ વિભાગ છે. આ ગુણો અહીંયા કહી રહ્યા છે. આ ગુણો તમારી અંદર હોય એ મુજબના કર્મ તમારા છે તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો.
કોઈ ડોક્ટરના ઘરે, સર્જનના ઘરે, મોટો કોઈ હાર્ટ સર્જન છે, એના નાના દીકરાને આપણે એમ નથી કહેતા કે જો આ પણ સર્જન છે, એવું કહીએ છીએ ના. એ જ્યારે મોટું થાય, અમુક પાત્રતા પ્રાપ્ત કરી લે, 12th સાયન્સ ભણીને, અમુક એન્ટ્રન્સ એક્ઝામ ક્રેક કરીને, નીટ જેવી છે આજકાલ ચાલે છે, પછી અમુક મેડિકલ કોલેજમાં જે સર્ટિફાઈડ છે ગવર્મેન્ટ દ્વારા, એમાં ભણીને જ્યારે ડોક્ટર સર્જન બનીને નીકળ્યું છે, MBBS કર્યું, પછી MD MS કર્યું સર્જન, તો એને આપણે કહીએ કે આ સર્જન છે. માત્ર સર્જનના ઘરે જન્મથી આપણે કહીએ છીએ સર્જન છે. તો વિચાર કરો, બ્રાહ્મણના ઘરે જન્મ માત્રથી બ્રાહ્મણ કેવી રીતે થઈ ગયું? આ ગુણો એની અંદર હોવા જોઈએ. કયા ગુણો? તો ભગવાન કહે છે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. આ સર્વ સ્વાભાવિક ગુણો છે બ્રાહ્મણોની અંદર. બ્રાહ્મણ સૌથી પહેલા તો શાંતિ પ્રિય હોય છે. આત્મસંયમ, પોતાના સેન્સ ગ્રેટિફિકેશન ઉપર કંટ્રોલ છે એમને. તપ રેગ્યુલરલી કરે છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને એમની એટલી સાધના હોય છે, તો એ કહેવાય છે કે બ્રાહ્મણ. વાસ્તવમાં આપણે કહીએ કે ના, આ તો ભારતમાં જ છે જાતિવાદ. તો વિચાર કરો, આજે કીધું છે ભગવાને કે 4 વર્ણ, એ કયા દેશમાં નથી? પાકિસ્તાનમાં નથી. પાકિસ્તાનમાં કોઈ એજ્યુકેટર્સ નથી. આજે આપણે કહીએ બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે કે એજ્યુકેટર્સ. પછી આવે છે કે જે વેપારી વર્ગ છે, વણિક વર્ગ છે, વૈશ્ય વર્ગ, તો એને કહેવાય છે કે જે ઇકોનોમિકલ ક્લાસ છે, જે ત્યાંના વ્યાપારી વર્ગો છે, મર્ચન્ટાઇલ જે કામ કરી રહ્યા છે, એ નથી ત્યાં, અથવા તો એડમિનિસ્ટ્રેટિવ કાર્ય નથી થઈ રહ્યા, જે કે આપણે કહીએ ક્ષત્રિય. તો અને આપણે કહીએ શુદ્ર, જેને આપણે કહી રહ્યા છે કે બીજાની સેવા કરવી, એને શુદ્ર કહેવાય છે. આપણે એનો જે રૂપ છે એ વિકૃત કરી નાખ્યો છે. બીજાની સેવા એટલે બીજા માટે જે કોઈ સર્વિસ કરી રહ્યું છે, ઇંગ્લિશમાં એક સર્વિસ લગાવી દઈએ તો જોબ લગાવી તો આપણને સારું લાગે છે, પરંતુ જ્યારે બીજા માટે કાર્ય કરો છો તો બધું શુદ્ર કેટેગરીમાં આવી ગયું છે. ભલે ને તમે ગૂગલ કંપનીના CEO છો, તો પણ જો સેલરી લઈને કામ કરી રહ્યા છો ને બીજાને માટે, તો શુદ્ર કેટેગરી તમારી કહેવાય છે. બીજા દેશમાં નથી હોતા એક્ઝિક્યુટિવ જે છે કે વેતન લઈને કામ કરે, બધા દેશોમાં છે આ. પરંતુ આપણે જો કહીએ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ઓહો હો, જાતિવાદ. કારણ કે આપણે મૂવીઝ એવી જોઈ છે, અહીંયા પ્રોપોગેન્ડાના કારણે ભારતમાં, બોલિવૂડમાં કેવું છે કે બતાવી દે કે કોઈ બ્રાહ્મણ સરસ મજાનું જઈ રહ્યું છે મંદિરે, કોઈ વચમાં આવી ગયું શૂદ્ર, એ સ્પર્શ કરી ગયું, ઓહો હો, રામ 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 રામ, ફરીથી સ્નાન કરવું પડશે, શૂદ્ર દૂર હટ. એવી રીતે મૂવીઝમાં આપણે જોયું છે. વાસ્તવમાં એવું નથી. ભગવાને તો ગુણકર્મના બેસ ઉપર કીધું છે, અને આપણે તો એને સાચું માની લીધું છે, અને એનું સ્વરૂપ હજી પણ આપણે ખરાબ કરી દીધું છે. આપણે જો કહીએ, જો સોફ્ટવેર એન્જિનિયર છે, એ પણ સેલરી લઈને કામ કરે છે, કોઈ CEO છે, એ પણ સેલરી લઈને કામ કરે છે, તો એ જો આપણને અડી જાય તો આપણે કહીએ એ દૂર હટ, સોફ્ટવેર એન્જિનિયર મને અડી ગયો, હવે મને તો સ્નાન કરવું પડશે. એવું કરતા હોય છે. કારણ કે મૂવીમાં જેટલું આપણે જોયું, શાસ્ત્રો તો વાંચન હતા, તો બુદ્ધિ એટલી જ આપણી ચાલે છે. પછી તો બધા દેશોમાં આ 4 વ્યવસ્થા છે. તો ભગવાને આપી છે. શું કામ? કે આ જે સમાજ છે, સમાજને 4 વર્ણની આવશ્યકતા છે, તો સારી રીતે સુચારુ રૂપથી ચાલી શકે. ક્ષત્રિય ક્યારે કહેવાઓ? તમારા ગાડી ઉપર મોટમોટા લેબલ ઉપર ક્ષત્રિય લખી લઈએ, ઢાલ તલવારના પિક્ચર મૂકી દઈએ, તો ક્ષત્રિય કહેવાઓ છો? તમે જઈ રહ્યા છો આવી ગાડીમાં અને તમે રસ્તામાં જોઈ રહ્યા છો કે કોઈ દીકરી છે, કોઈ બેન છે, એની સાથે અમુક લોકો છે ગેરવર્તન કરી રહ્યા છે, તો તમારામાં એટલી પણ હિંમત નથી કે ગાડી ત્યાં રોકીને તમે એની મદદ કરી શકો? કયા ક્ષત્રિય કહેવાઓ છો તમે? ક્ષત્રિયનો અર્થ જ છે કે જે ક્ષતિથી રક્ષા કરે, એને કહેવાય છે ક્ષત્રિય. સંરક્ષણ આપવું છે ક્ષત્રિયમાં. અહીંયા કહી રહ્યા છે કે વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ આ ક્ષત્રિયના સ્વાભાવિક. આ તમારી અંદર હોય તો તમે ક્ષત્રિય કહેવાઓ છો. આવા ક્ષત્રિય આપણે જોયા છે. ગઈકાલે મેં વાત કરી, ગઈકાલે શિવાજી મહારાજનો જે છે જન્મોત્સવ અહીંયા ખૂબ સારી રીતે સેલિબ્રેટ કરવામાં આવે છે. શિવાજી મહારાજે બતાવ્યું જીવીને ક્ષત્રિયનું જીવન. મહારાણા પ્રતાપે બતાવ્યું છે આપણને ક્ષત્રિયનું જીવન કેવું છે. એવા એવા યોદ્ધાઓ આપણને જોવા મળે આપણે ઇતિહાસમાં, કે જેમનું જે આપણે કહીએ કે માથું કપાઈ ગયું હતું તો પણ ધડ સાથે એ યુદ્ધ કરી ગયા. કોના માટે? આપણા બધા માટે, આવનારી પેઢી માટે. આ છે સાચા ક્ષત્રિય ધર્મ માટે જે યુદ્ધ કરે છે. આવા ક્ષત્રિય જોવા મળે છે અત્યારે. આવા તો આપણા બાળકોને આપણે પ્રસંગો કહેતા જ નથી, આવા ઇતિહાસથી તો પરિચય કરાવતા જ નથી. આપણે જે બોર્ડમાં ભણાવીએ છીએ, CBSE બધું ઊંધું જ ભણાવવામાં આપણને આવી રહ્યું છે આપણા બાળકોને. તો એમની શ્રદ્ધા ક્યાંથી વધે? આ છે ક્ષત્રિયો. પછી બ્રાહ્મણ અને ક્ષત્રિયમાં ગુણ અને કર્મ કીધા છે. હવે જે
વૈશ્ય અને શુદ્ર છે એમાં માત્ર કર્મ કીધા છે, ગુણ કીધા નથી. તો ખેતી ગૌરક્ષણ અને વેપાર વૈશ્યોના કાર્યો છે સ્વાભાવિક, અને જે શુદ્ર છે એમના કયા કાર્યો છે? તો શ્રમ તથા બીજાઓની સેવા કરવી. એટલા માટે મેં કીધું ને, મોટી મોટી કંપનીના સીઈઓ છો તો પણ તમે શુદ્ર છો. શું કામ? કારણ કે તમે વેતન લઈ રહ્યા છો. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ કહી રહ્યા છે. શું કહી ગયા છે? કે કલયુગમાં બધા જ, એટલે કે 99% જે લોકો છે એ શુદ્ર કેટેગરીમાં આવે છે. તો 4 વર્ણમાંથી ભગવાનના શરણે કોઈ જઈ શકે? આપણને લાગે કે આ જે બ્રાહ્મણો છે ને એ જ ભગવાનના શરણે જઈ શકે, અમારું તો કોઈ ત્યાં નંબર લાગવાનો નથી. અથવા તો ક્ષત્રિય જઈ શકે છે, અમે તો જઈ શકીશું નહીં. તો ભગવાન કહે છે કે ના, એવી કોઈ વાત નથી. જે માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મ છે એ કરતા કરતા પૂર્ણત્વની પ્રાપ્તિ કરી શકે છે. જે તે તમે વર્ણ વ્યવસ્થામાં છો, જે તે આશ્રમમાં છો, ત્યાં રહીને તમારું જે કાર્ય છે, ધારો કે તમે શુદ્ર કેટેગરીમાં છો, બીજાની સેવા કરવી એ જ કાર્ય છે, તો ભગવત પ્રાપ્તિ નહીં થાય. ભગવાન કહે છે અવશ્ય થશે. શું કરવાનું છે? તમારા ગુરુએ બતાવ્યા માર્ગ ઉપર ચાલો, ભગવત સેવા કરો, તમે ભગવત પરાયણ રહો, તો અવશ્ય તમને ભગવત ધામની પ્રાપ્તિ થવાની છે. તો ભગવાને જ આપેલા છે, તો કેમ ખરાબ થઈ શકે? કોઈ સારું ને કોઈ ખરાબ, એવું કેમ થઈ શકે? બધા વર્ણો ભગવાને જ આપેલા છે. અહીંયા એક ઘટના જે 4થા અધ્યાયમાં આપણે લેતા હોય છે એ ઉદાહરણ રૂપે આપેલી છે. કોણ છે આ વ્યક્તિ? બોલો. હરે કૃષ્ણ. સ્ટોરી કોની છે આ? 4થા અધ્યાયમાં ભણતા હોય છે આપણે. કોના કોના દર્શન થાય છે એ બોલો. ચલો. હરે કૃષ્ણ. વોઇસ ક્લિયર છે? હરે કૃષ્ણ બોલો અનમ્યુટ કરીને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. મારી સાથે છો બધા. આરતીજી લખી રહ્યા છે મૃગારી. યસ, મૃગારીની ઘટના જોઈએ છે ને આપણે 4થા અધ્યાયમાં. નારદજી છે, પર્વત મુનિ છે, અને મૃગારી જયારે બધા જ પશુઓને અધમરો મૂકી દેતો હતો, નારદજી ઉપદેશ આપ્યો તો થયું કે નહીં એમાં પરિવર્તન? થયું ને. તો પછી આ શુદ્ધ બ્રાહ્મણો કરતા પણ સારું આપણે કહીએ કે જીવન જીવા લાગ્યું. એના ચહેરા ઉપર એ સ્ટેજ આવી ગયો. તો જે વર્ણમાં છો ને એ મુજબનું કાર્ય કરતા કરતા પણ ભગવત પ્રાપ્તિ થઈ શકે ગુરુના આદેશથી. અન્ય કોઈના સધર્મરૂપ કર્મ કરીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સધર્મરૂપ કર્મ કરીને કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે ને પછી એમાં આપણી પાસેથી કોઈ ક્ષતિ થઈ ગઈ, કોઈ મિસ્ટેક થઈ ગઈ, તો પણ ભગવાન કહે છે કે એ કરવું વધારે સારું છે. કારણ કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે આજકાલ જે આપણે દોટ આપણા બાળકોને જે દોટમાં મૂકી દીધી છે, કઈ કે બસ ભારતમાં તો 2 જ કરિયર છે મુખ્યત્વે ભણવા જઈ રહ્યા છે. તો કયા કરિયર છે મેન અહીંયા? બોલો. બાકીનું તો કરિયર જ માનતા નથી અહીંયા જે પેરેન્ટ્સ છે. ભણી ગણી શું બનાવવું છે આપણા બાળકોને આપણે? કાં તો ડોક્ટર, કાં તો એન્જિનિયર. એન્જિનિયર. આની સિવાય આપણને કરિયર જ દેખાતા નથી ભારતમાં. તો આપણે તો બસ આપણા બાળકોને મૂકી દીધું છે, એક દોડ ચાલી રહી છે, એમાં તો તમે પણ જાઓ અને દોડ. બસ એ નથી જોતા. અહીંયા ઉદાહરણ ખૂબ સરસ આપેલું છે કે હાથી છે, વાંદરો છે, પક્ષી છે, બધા અલગ અલગ, માછલી પણ છે આ રેસમાં. રેસ કઈ છે એ જુઓ તમે, કેટલી ગજબની રેસ છે. એક વૃક્ષ છે, વૃક્ષની ઉપર ચડવાનું છે, જે પહેલા ચડી જશે એ વિનર થશે. વિચાર કરો હાથી કેવી રીતે ચડશે હવે એના ઉપર, અથવા તો જે કૂતરો છે એ કેવી રીતે ચડશે? સી લાયન આપેલું છે ત્યાં, સી લાયન કેવી રીતે ચડશે? અને વિચાર કરો માછલી એ ચડી શકશે ભલા એ વૃક્ષ ઉપર? તો વિજેતા કોણ થશે બોલો આવી રેસમાં? વાનર. વાનર. અથવા તો અહીંયા અધિક આપેલું છે પક્ષી. પક્ષી તો ઉડીને જાય ને તરત જ જીતી જશે. તો એનો અર્થ એવું છે કે બાકી બધા નકામા છે. બધાને ભગવાને અલગ અલગ ગુણો આપેલા છે. માછલીને તમે પાણીમાં મૂકો તો કેવી સરસરાટ તરીને નીકળી જશે, આપણે તો જોતા જ રહી જઈશું. તો બધામાં અલગ અલગ ગુણ છે, જે તે એનો એક સ્વભાવ છે, ગુણ છે, એના મુજબ એને કરિયર સિલેક્ટ કરવા દેવાનું દરેક માતા પિતાએ પોતાના બાળકોને અધિકાર દેવું જોઈએ. પરંતુ આપણે તો આવી દોડમાં મૂકી દીધી છે, બસ વૃક્ષો પર જ ચડવું છે. ભલે ને તમે અલગ અલગ સબ્જેક્ટ છે, બધા જે બાળકો છે બધા ભગવાનના આપેલા છે, બધામાં ભગવાને ગુણો આપેલા છે અમુક. તો કોઈ સ્પેશિયલ છે આ વસ્તુ, કોઈ કલામાં આગળ છે, કોઈ બીજી વસ્તુમાં, પણ આપણે તો એક જ નિર્ધારિત કરી દીધું છે, આ તારે કરવું છે. ભગવાન એને ના પાડી છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે
તરત જ પરબ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કરતો નથી. તે જરા પર સમભાવ રહે છે અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે. મદ ભક્તિમ લભતે પરામ. આવી અવસ્થામાં જયારે આવી ગયા છો કે જે તે અવસ્થામાં છો, જે તે ગુણોમાં છો, ત્યાં પોતાનું કર્તવ્ય કરીને ભગવત પરાયણ છો તો તમે તો ભગવાનની ભક્તિ આપણને ગુરુના કહેવા પ્રમાણે ચાલી ભગવાનની ભક્તિ આપણને કૃષ્ણ છે આપે છે. ભક્ત્યા મામ અભિજાનાતિ યાવાન્યશ્ચાસ્મિ તત્વત. ખૂબ મહત્વનો શ્લોક છે. અહીંયા ભગવાન કહે છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. આના સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં કે કૃષ્ણને આપણે જાણી શકાય. ભક્તિથી જ કૃષ્ણને જાણી શકાય છે. અને આવી ભક્તિ વડે જયારે મનુષ્ય મારી પૂર્ણ ચિત્તામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરે છે. વૈકુંઠ જેનો અર્થ થાય છે જ્યાં કોઈ કુંઠ, કોઈ બંધન નથી. અને ભગવાનની જે તે આપણે ભગવાનના રૂપ પ્રતિ પ્રેરાયેલા છીએ, રામ રૂપ પ્રતિ છીએ, આપણે નરસિંહ રૂપ પ્રતિ, તો એ ભગવાન એ મુજબનો આપણને છે કે વૈકુંઠ અલગ અલગ છે, ઘણા બધા છે, આપણે વાત કરી છે ને, તો ત્યાં સ્થાન આપે છે. ભગવાન કૃષ્ણની જયારે ભક્તિ કરી તો પોતાના ધામમાં, ગોલોક વૃંદાવન ધામમાં. તો નવદા ભક્તિનો શ્લોક ભણી ગયા હતા એ અહીંયા આપેલું છે કે નવદા ભક્તિમાંથી કોઈ પણ એક ભક્તિમાં તમે આગળ વધો અથવા તો નવે નવું પ્રકારથી પણ કરી શકાય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મ નિવેદનમ. તો મધનું સ્વાદ આપણને બધાને જોઈએ છે કે ના મધ તો મને પણ ચાખવું છે, કેવું મીઠું મીઠું હોય છે. આપણે શું કરી રહ્યા છીએ? આ મધમાખીની જેમ એક જાળ બંધ છે, એના આજુબાજુ મંડરાઈ રહ્યા છે, બહારથી પ્રયત્ન કરી રહ્યા છે કે મધ કેવું છે, કેવું છે, મને પણ જોવું છે. પરંતુ સાચો સ્વાદ જોઈએ તો અંદર ઉતરવું પડે, ડીપ ઉતરવું પડે. ઢાંકણું છે જારનું એ ખોલવું પડે, અંદર જવું પડે, ગોતા લગાવવા પડે, ત્યારે મધનું જે સાચો સ્વાદ છે એ માણી શકાય છે. ભક્તિનો સાચો સ્વાદ તમને અહીંયા એ પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. અહીંયાથી કેટલું પણ હું બેસીને તમને સમજાવું કે ના મધ આવું હોય છે અથવા તો કોઈ ફ્રૂટ વિશે જણાવું કે ના તમે ક્યારે મેંગો નથી ખાધેલો ને હું કહું કે ના એટલો સુમધુર એનો સ્વાદ છે ને, તમને કહું છું કે સાકર કરતા પણ વધારે, આવું આવું કેટલું પણ વર્ણન કરી લો, પરંતુ તમે એની અનુભૂતિ કરી શકશો નહીં જ્યાં સુધી તમે આંબાને ખાશો નહીં, જ્યાં સુધી કેરીનો તમે આસ્વાદ લેશો નહીં, ત્યાં સુધી તમને ખબર નહીં પડે. આ પ્રેક્ટિકલ વસ્તુ છે. ભક્તિમાં જ્યાં સુધી તમે ઊંડે નહીં ઉતરો ત્યાં સુધી ભક્તિનો જે રસ છે, જે બધા ભક્તોને મળી ગયું છે, મીરાબાઈજીને મળ્યું છે, સુરદાસજીને મળ્યું છે, નરસિંહ મહેતાને મળ્યું છે, જનાબાઈને મળ્યું છે, એ સ્વાદ આપણને ત્યારે જ મળશે જ્યારે આપણે પ્રેક્ટિકલીમાં ઉતરીએ. તો કોઈ પણ અમ્યુઝમેન્ટ પાર્કમાં જઈએ તો આપણને પૂછવામાં આવે છે, ઓ ટિકિટ છે તમારી પાસે? પછી આપણે બતાવીએ કે આરી ટિકિટ તો એન્ટ્રી મળી જાય. સેમ વે ભગવાનના ધામમાં જઈ રહ્યા છે તો ટિકિટ ક્યાં છે તમારી પૂછવામાં આવશે. કઈ ટિકિટ જોઈએ છે ભગવાનના ધામમાં જવા માટે? બોલો, કઈ ટિકિટ બતાવવી પડશે? જપ મારા ભક્તિની ટિકિટ હશે તમારી પાસે, ભક્તામાં અભિજાનંતિ, તો ભગવાનના ધામમાં પ્રવેશ છે એ મળી છે, અધરવાઇઝ મળશે નહીં. મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. પાંચમા અધ્યાયમાં આપણે લઈએ છીએ ઉદાહરણ. આપણે લાગે સંન્યાસીઓ છે, એ પણ દિવસભર કમ્પ્યુટર સામે કામ કરી રહ્યા છે. અમે એન્જિનિયર છે, અમે પણ દિવસભર કમ્પ્યુટર સામે કામ કરી રહ્યા છે. અમે સીએ છીએ, અમે પણ એ જ કરી રહ્યા છે. હિસાબ કિતાબ એ સંન્યાસીઓ પણ એ જ કરી રહ્યા છે, હિસાબ કિતાબ. કારણ કે કોઈ મંદિર મેન્ટેન કરવું ખૂબ અઘરું છે. આટલા મોટા મંદિરોનો ઓડિટ થાય છે. માયાપુરનો જે સેન્ટર છે ત્યાં બધા મંદિરોનું ઓડિટ થાય, બધાને પોતપોતાનું આપવું પડે છે. તો બધું મેનેજ રાખવું પડે એ લોકોને પણ. આપણે લાગે એ પણ વ્યસ્ત, અમે પણ વ્યસ્ત. ફરક શું છે? ત્યાં પણ ભગવાને કીધું હતું કે પદ્મપત્રમ ઇવામ્બસ, કે એ ભૌતિક જગતમાં રહીને પણ પદ્મપત્ર જેમ કાદવથી અલગ છે તેમ રહે છે. તો અહીંયા પણ ભગવાન કહી રહ્યા છે કે ભલે ને પોતપોતાનું કાર્ય કરી રહ્યા છો તો પણ મારા ધામની પ્રાપ્તિ છે એ તમને થઈ જશે. જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બધા જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વહીશ તો આવી ચિત્તમાં નહીં આવે અને કાર્ય કરીશ તો, અને મારી વાત નહીં સાંભળ તો તું નષ્ટ થઈ જઈશ. તો આપણને સાગર છે, કોઈ સાગરને પાર કરવું છે તો કેટલો અઘરું છે કે નહીં? પોતાના પ્રયત્ન વડે આપણે એક સાગરને પાર કરી. કહેવાય છે ને કે કેટલો પણ કુશળ તૈરાક હોય તો પણ એ પોતાના પ્રયત્નો દ્વારા સાગરને પાર કરી શકતો નથી, તરીને નથી જઈ શકતો. તો આપણે તો આ ભવસાગરમાં છીએ તો કેવી રીતે એને પાર કરી શકાય? ખૂબ અઘરું છે. તો ભગવાન કહે છે જયારે તમે ભક્તિમાં આવી ગયા છો ને તો પછી આ સાગરને હું કેવું બનાવી દઉં છું? શ્રીમદ ભાગવતમમાં વર્ણન જે આવે છે એના આધારે અહીંયા આપણને બતાવેલું છે કે એક ગાય છે, ગાયના પગનું જે
છાપું પડે છે માટીની અંદર, ભીની માટી હોય એની અંદર જયારે ગાયનું પગનું છાપું પડે તો નાનકડું એવું ખોબા જેવું બની જાય છે. એની અંદર જો પાણી ભરી દઈએ તો એને ઓળંગવું કેટલું સરળ છે. નાનકડું બાળક પણ હોય તો સરળતાથી એને કૂદકો મારીને ઓળંગી જાય. તો ભગવાન કહે છે કે આ ભવસાગર જે છે ને તારી આજુબાજુ, આમ જન્મ મૃત્યુ રૂપી જે સંસારમાં ફસાયેલો છે ભૌતિક જગત, એને પાર કરવું એટલું સરળ થઈ જશે કે આ નાનકડા ખોબાને પાર કરવું જેટલો સરળ છે. આ ઉદાહરણ પણ આપણે વારંવાર ચર્ચા કરતા હોય છે કે નહીં. સમુદ્રમાં તણાઈ રહ્યા છે, કોણ આપણને બહાર કાઢી શકે? જે પોતે બહાર છે સમુદ્રથી, ભગવાન પોતે આપણને કાઢી શકે છે. અને એટલા માટે આપણે હાથ ઊંચા કરીને ભગવાનની શરણાગતિ સ્વીકારીએ છીએ કે નહીં. એટલા માટે પ્રભુજીઓ પણ શિખા રાખતા હોય છે કે ભગવાન શિખા પકડીને તમને બહાર કાઢી લે. તો હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ઈશ્વરમ સર્વભૂતાનામ હૃદ્દેશે અર્જુન તિષ્ઠતિ. વારંવાર ભગવદ ગીતામાં કહે છે કે પરમાત્મા સ્વરૂપે ભગવાન જ બધા જીવોના હૃદયમાં અવસ્થિત છે. અને ભૌતિક જગતના બનેલા આ યંત્ર ઉપર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. આપણે બધા જે તે યોનિમાં અત્યારે છીએ તો માયાના સંપર્કમાં આવવાને લીધે આપણી સાથે સાથે આપણે તે માધ્યમમાં પણ ચર્ચા કરી હતી. આત્મા સ્વરૂપે પંચીઓને, તો આત્મા સ્વરૂપે એક તો આપણ છે અને પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે આપણી સાથે. તો બધાના હૃદયમાં એ રહી છે. હે ભારત, સર્વદા સંપૂર્ણપણે તેમના શરણે જા. કોના? પરમાત્માની શરણે જવાની વાત અહીંયા થઈ રહી છે. તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. જો પરમાત્માની શરણે ગયો છે તો એમની કૃપા થશે અને ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ શકે છે. કોનું ઉદાહરણ છે અહીંયા બોલો? ભગવાનની શરણ, ભગવાન માટે જ કર્મ કરી રહ્યા છે. રાજા કોણ? કયા રાજા છે? ક્યાંના રાજા છે એ બોલો ચલો. કોના દર્શન થઈ રહ્યા છે આપણને અહીંયા સરસ મજાના? રણછોડરાય, જગન્નાથ ઓરિસ્સા, ઓરિસ્સા જગન્નાથપુરી. જગન્નાથપુરી. આ જગન્નાથ ભગવાન રથયાત્રા જયારે નીકળે છે અત્યારે પણ આપણે જોઈએ છે કે નહીં, બધા જે ભક્તો છે એ ભગવાનની સેવામાં લાગી જાય છે. તો રાજા પ્રતાપરુદ્ર જયારે રથયાત્રા નીકળતી એમના રાજ્યમાં પોતે જે ઝાડુ છે એ લઈને પોતે ક્લિનિંગ બધી કરતા હતા. અત્યારે પણ એ પ્રથા ચાલુ છે રાજવંશીઓમાં જે આવે છે વંશજ, સોનાનો ઝાડુ લઈને, પણ માત્ર ફોર્મેલિટી પૂરતી. પરંતુ એ રાજા તો વાસ્તવમાં આખું જે વસ્તુ છે એ ક્લીન કરતા હતા. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ, આ જ્ઞાન કેવું છે? ગુહ્યતમ. તો ખૂબ જ ગુહ્યતમ જ્ઞાન છે, ખૂબ જ રહસ્યમય જ્ઞાન છે. એની સમજૂતી આપી છે. આ વિશે તું પૂરું મનન કર અને પછી ભગવાન શ્રેષ્ઠ શિક્ષક છે. આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ. શું કામ? આટલું જ્ઞાન આપી દીધું 18મા અધ્યાયના 63મા શ્લોક સુધી આવી ગયા છે. તો પણ ભગવાન એવું નથી કહેતા હવે કે આથી તો સમજાવો છો અર્જુન, હવે પૂછવાનું હોય ભલા, હવે યુદ્ધ કરવાનું હોય, એવું કહેતા નથી. શું કહે છે? યથેચ્છસી તથા કુરુ. જેવી તારી ઈચ્છા એવું તું કર અર્જુન. એવું આપણે કહીએ આપણા બાળકોને, જો આપણે 2-5 મિનિટનું લેક્ચર આપી દઈએ અને તો પણ બાળક જો એ કરવા તૈયાર ન થાય તો આપણું તો પારું સટકી જાય. આટલું કેટલી વાર મારી એનર્જી વેસ્ટ કરું છું, આટલું સમજાવું છું તો પણ તું કરવા તૈયાર નથી. આપણે તો એવું કહીએ ને કે જે કીધું એ જ કર, ઓપ્શન આપતા જ નથી. ભગવાન અહીંયા ઓપ્શન આપે છે. એટલે યથેચ્છસી તથા કુરુ, જેવી તારી ઈચ્છા છે એવું તું કર. અને હવે અર્જુન હવે આગળ હજી કહી રહ્યા છે કે મન મનાભ મત ભક્તો મત્યાજી મામ નમસ્કરું. તો આપણે આ 9મા અધ્યાયનો 34મો શ્લોક હતો, આઈ થિંક 9.34. ત્યાં આ આખી લીટી એ શ્લોકમાં હતી. પહેલી જે લાઈન છે રિપીટ થઈ રહી છે. એકમાત્ર એવી લીટી છે ભગવદ ગીતામાં રિપીટ થાય છે. આપણે એની પહેલા ચર્ચા કરી છે. કોઈ વસ્તુ રિપીટ થાય છે એનો અર્થ કે ખૂબ મહત્વ છે. તો અહીંયા ભગવાન ફરીથી કહી રહ્યા છે કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર. ભગવાન મન લગાવવા માટે વારંવાર ભગવદ ગીતામાં કહી રહ્યા છે. કોઈ કહે છે કે ક્યાં ભક્તિ લઈને બેસી ગયા છો, ક્યાં છે ભગવદ ગીતામાં? આ શ્લોકને સારી રીતે સમજી જઈએ. 2 વખત ભગવાને રિપીટ કર્યું છે. કહે છે કે નહીં મારો ભક્ત થા, મારી પૂજા કર. ખૂબ ક્લિયરલી ભગવાન કહી રહ્યા છે. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું. મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી નહીં. કે વચન ભગવાન આપી રહ્યા છે. તો આપણને પણ ભગવાનના દરેક શબ્દો ઉપર, ભગવદ ગીતાના શબ્દો ઉપર ખૂબ જ વિશ્વાસ હોવો જોઈએ. ભગવાન પોતે કહી રહ્યા છે કે હું વચન આપું છું કારણ કે તું મારો બહુ વહાલો પ્રિયો અસીને, તું મારો વહાલો છે. વારંવાર ભગવાન અર્જુનને આ સર્ટિફિકેટ આપી રહ્યા છે. યુ આર માય ડિયર ફ્રેન્ડ અર્જુન. તો કેવી રીતે કરી શકાય? મન મના આપણે વાત કરી છે, માળા જપ આપણે જે કરી ઇસ્કોનમાં આ 4 વસ્તુ આપણે કરી રહ્યા છે. એકચ્યુઅલી
મનમાંના ભગવાને જે કીધું છે માળા કરીને ભક્ત થા, તો ભક્તિમાં જે સેવા કરીએ એટલે ભગવાનને ભોગ ધરાવીએ. પછી મધ્યા છે મારી પૂજા કરતો આપણે આરતીઓ કરીએ, મંગળા આરતી છે, શૃંગાર આરતી છે, અને મામ નમસ્કુરુ જયારે જયારે ભગવાનના શ્રી વિગ્રહના સામે મંદિરે નથી જઈ શકતો તો ઘરમાં પણ. અને તમે કહેશો કે વારંવાર કેમ અમે પગે લગીએ, તો પોસિબલ નથી. તો હું તમને કહું છું, જ્યારે રાત્રે સુવા જાઓ છો ત્યારે અને જ્યારે સવારે ઉઠો છો ત્યારે, એ સમય તો તમે દિવસમાં કરી શકો કે નહીં. ભગવાનને પ્રભુજી છે તો સાષ્ટાંગ નમન, માતાજીઓ છે તો પાંચાંગ નમન. ખૂબ મહત્વનું છે, પ્રણામનું મહત્વ છે શાસ્ત્રોમાં. એ એક તો અહમ ભાવ જાય છે ને શરણાગતિ આવે છે, કારણ કે શરણાગતિનું ખૂબ મહત્વ છે. ભગવાન પોતે કહી રહ્યા છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એ સર્વ પ્રકારના જે ધર્મ છે એનો ત્યાગ કર. ધર્મ એટલે અહીંયા એવું નથી કે હિન્દુ, ક્રિશ્ચિયન, સિખાઈ, મુસ્લિમ આવા ધર્મની વાત થઈ રહી નથી, કારણ કે દ્વાપર યુગની વાત છે. એ સમય માત્ર એક જ ધર્મ હતો, સનાતન ધર્મ. તો આપણે લાગે ધર્મ કયો પછી? તો જે મુજબ આપણે જે કર્મ કરી રહ્યા છે અને એને જ આપણે ધર્મ માની લઈએ કે મારું આ ધર્મ છે તો એ કરી રહ્યો છું, પેલો કરી રહ્યો છું, તો હું ભક્તિ કરી શકું કે નહીં? કૃષ્ણ કહી રહ્યા છે કે આવી કોઈ માથાકૂટમાં પડતો નહીં. તું જે કઈ કરી રહ્યો છે ત્યાં રહીને મારી ભક્તિ કરતો. આવા જે ધર્મમાં ફસાયેલો પોતાને જાણે છે બધું છોડી દે, મારી શરણે આવી જા. ખૂબ ક્લિયરલી કહે છે મામ એકમ શરણમ વ્રજ. આપણે થાય આપણે તો ઘણી બધી પાપમય પ્રવૃત્તિઓ પણ કરી છે ભૂતકાળમાં, ખૂબ પાપ થયા છે અમારાથી. તો કૃષ્ણ કહે છે કે હું તને આપું છું વચન, કયું કે બધા જ પાપોમાંથી તારો ઉદ્ધાર કરીશ. એટલે કે છે મા શુચ, ડરીશ નહીં. પ્રભુપાદજીને એક જણે સવાલ કર્યો હતો કે અમે તો એટલા બધા પાપ કર્મો કર્યા છે, કારણ વિદેશીઓનું જે પ્રકારે જીવન હોય, 4 નિયમોનું જે આપણે પાલન કરીએ એ તો ઉલટો જ કરતા હોય છે. તો કીધું કે અમે તો આટલા બધા પાપ કર્મો કર્યા છે શીલા પ્રભુપાદજી, તો અમને તો આ પાપ કર્મોથી નિવૃત્ત થતા થતા કેટલા જન્મો લાગી જશે, કેટલા વર્ષો લાગી જશે. તો શીલા પ્રભુપાદજી કહે છે કે તમને એક ક્ષણ લાગવાનું છે. એને નવાઈ લાગી, આશ્ચર્ય લાગ્યું, એક ક્ષણમાં બધા પાપમાંથી નિવૃત્તિ? આ કેવી રીતે સંભવ છે? ત્યારે પ્રભુપાદજી આ જે શ્લોક છે એ કોટ કરે છે 18.66. ભગવાને કીધું છે કે અહમ તમ શરણાગતિ સ્વીકાર, મામ એકમ શરણમ વ્રજ, મારા શરણે આવી જા અને તરત જ હું તને સર્વ પાપોમાંથી તારો ઉદ્ધાર કરીશ. તો પ્રભુપાદજી કહે છે એક ક્ષણ લાગશે, શરણાગતિ સ્વીકારો ને કૃષ્ણ તમારા બધા પાપ કર્મોમાંથી ઉદ્ધાર કરશે. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, આટલો રહસ્યમય જે જ્ઞાન આપ્યું છે, એ જે કોઈની સાથે શેર કરે છે તો ફાયદો શું છે? તો ભગવાન કહે છે કે ભક્તિમય પરમ કૃત્વા, મારી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરી છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકા નથી. તો જ્યારે આપણે ભગવદ્ ગીતાના પ્રચાર કાર્યમાં છીએ તો ભગવાન આ એશ્યોરન્સ આપી રહ્યા છે કે ભગવત ધામ તમારું ફિક્સ છે. શું કામ? ભક્તો છે એ વિતરણ કરતા હોય છે ભગવદ્ ગીતાનો, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે આટલું બધું જે છે પ્રયત્ન કરી રહ્યા છે. લોકો તો લેવા પણ તૈયાર નથી. ભગવદ્ ગીતા આ ક્લાસની લિંક મોકલી થાકી જાય, કોઈ અટેન્ડ કરવા તૈયાર નથી, તો પણ પ્રયત્ન છોડતા નથી. શું કામ? કારણ કે ભગવાન કહે છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી પણ વધારે પ્રિય થશે નહીં. કોના કરતા? જે આ તારું ને મારી વચ્ચેનો જે સંવાદ છે એનો પ્રચાર કરી રહ્યો છે. એ કૃષ્ણને અત્યંત પ્રિય છે. તો તમને બધાને પણ થવું છે કે નહીં કૃષ્ણનો પ્રિય? બોલો હાજી કે નાજી? થવું છે કૃષ્ણનો પ્રિય? હાજી, બધાને થવું છે. હા, તો કૃષ્ણ જે કહી રહ્યા છે એ આપણને કરવું જોઈએ કે આ જે જ્ઞાનના પ્રચાર માટે કે આપણે કોઈ પાસે એની ચર્ચા કરીએ, આવા સરસ ક્લાસ આપણા થઈ રહ્યા છે, અથવા તો કોઈને લિંક શેર કરીએ. મેં વાત કરીને ઘણા લોકો છે, કેટલી આપણે જો 100 લિંક મોકલીને તો એમાંથી તો માંડ 5 જણા ક્લાસમાં આવતા હોય છે. આમ 95 જે છે નથી આવતા. પરંતુ પ્રયત્નો આપણી હાથમાં શું છે? ભગવાન જે બીજા અધ્યાયથી સમજાવી રહ્યા છે કે કર્મ કરવું તારી હાથમાં છે, કર્મના ફળ પ્રત્યે અધિકાર નથી. આપણી હાથમાં છે, આપણે કર્મ કરીએ. કે કૃષ્ણ તો જોઈ રહ્યા છે ને કે કેટલો પ્રયાસ મેં કર્યું છે. આપણા હાથમાં જે છે, હવે એવું નથી આ જ્ઞાનના પ્રચારમાં એટલે કે અહીંયા ડાયરેક્ટલી હું તમારી સામે કેમેરાની સામે છું, પ્રચાર કરું છું, ક્લાસ લઈ રહી છું, તો મારું જેટલું મહત્વ નહીં. જે કોઈ પણ સેવા આપી રહ્યા છે, એડમિન કોર્સની સેવા વાળાનું એટલું જ મહત્વ છે. તમે બધા જે અહીંયા રેગ્યુલરલી ક્લાસમાં આવી રહ્યા છો તમારું પણ એટલું જ મહત્વ છે. ગઈકાલે આપણે ભણ્યા હતા ને દાન વિશે, ત્યારે મેં કીધું હતું ભગવાનની કૃપાથી હોય તો દાન આપણે આપવું જોઈએ, પણ જો એ આપણે ન આપી તો પણ તમારી પાસે જે સૌથી મહત્વનું છે કે સમય, એનું દાન તો આપવું જ જોઈએ. આટલી તો વિનંતી હું તમને બધાને અવશ્ય કરીશ કે લેવલ 1 ના ફરીથી ક્લાસ થાય છે નેક્સ્ટ મંથ, એ અટેન્ડ કરો અને લેવલ 2 માં પણ તમે બધા જોડાઓ. આટલું હું તમારી પાસેથી વિનંતી અવશ્ય કરી શકું છું.
અને બીજાને પણ જોડવાનો પ્રયત્ન કરો, કારણ કે કૃષ્ણ કહી રહ્યા છે કે આ મને વધારે પ્રિય છે. જે તે પર તમારા સોશિયલ મીડિયા હશે, વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુક, સોશિયલ મીડિયા પર વધારે એક્ટિવ નથી, એટલે મને ખ્યાલ નથી પ્લેટફોર્મ કયા કયા વધારે છે. જ્યાં પણ તમે એક્ટિવ છો ત્યાં જરૂરથી પોસ્ટ કરો, જે આપણા મેસેજ તમને ગ્રુપમાં મળી રહે છે. તમારા બધા સંબંધીઓને પર્સનલી મેસેજ જે છે એ મોકલવાનો પ્રયત્ન કરો. ઘણી વખત થાય છે ને, ગ્રુપમાં મેસેજ આવી જાય તો આપણે જોતા નથી, તો સ્કીપ થઈ જાય. ઘણી વખત પર્સનલી શેર કરો. અને મારું ઉદાહરણ આપું તમને, તો મને પણ લિંક જ મળી હતી મારા ફ્રેન્ડ દ્વારા, અને લિંક મળી અને એના દ્વારા મેં જયારે રજીસ્ટ્રેશન કરાવેલું તો મારી દીકરીનો પહેલા કરાવ્યો, પછી મેં જોઈન કર્યું, અને પછી એવી રીતે કરતા કરતા મારા ઘણા બધા રિલેટિવ અત્યારે જોઈએ તો આમાં જોડાયેલા છે. અને વિચાર કરો કે હું એટલે કે પોતાના વખાણ માટે નથી કહી રહી કે હું અહીંયા પ્રીચિંગ સુધી પહોંચી ગઈ છું, પણ એક પ્રેરણા મળે આપણને બધાને, એટલા માટે હું પોતાનું જ ઉદાહરણ આપું છું, કનેક્ટ થઈ શકાય ઇઝીલી. તો જે મારી ફ્રેન્ડને મને મોકલી હતી લિંક, એ પોતે ઇસ્કોનમાં નથી, એ પોતે કોઈ પણ એક્ટિવિટીમાં આવી નથી, પરંતુ એના લીધે હું મારા પરિવારના એટલા બધા સભ્યો અલગ અલગ સિટીથી બધા જોડાયેલા છે. તો અને અમારા લીધે જે જોડાયા એ તો હજી અલગ જ છે. તો વિચાર કરો કે નાનું એવું પ્રયત્ન, આપણે વાત કરીને ખિસકોલીનો, એ છે ભગવાન છે એ સ્મરણ રાખે છે. તો ખૂબ મહત્વનું છે. શું કામ આપણે આટલું બધું કરી રહ્યા છે? અહીંયા કોઈ આપણને ફીસ મળી રહી છે ક્લાસ અટેન્ડ કરવાની અથવા તો લેવાની નહીં, પરંતુ કૃષ્ણને પ્રિય થવું છે આપણે. અને કૃષ્ણ પાસે, કૃષ્ણ ખબર નથી ને કોઈની કઈ વાત ઉપર રીઝી છે. ભજન છે ને સરસ, પતા નહીં કિસ બાત પે દયા નિધિ રીઝ જાતે. તમારી કોઈ વાત ઉપર રીઝી જાય તો તમે અમારી પણ ભલામણ કરી દો કે ના, આટલા પાર્ટિસિપન્ટ ક્લાસમાં આવતા હતા રેગ્યુલરલી, આ માતાજી છે એડમિન કોર્સની સેવા આપતા હતા, આ માતાજી ક્લાસ લેતા હતા, ભગવાન એમનું પણ ઉદ્ધાર કરી દો ને, એવી રિક્વેસ્ટ કરી શકે. તો એક જણના લીધે આટલા બધાનો પણ ઉદ્ધાર થઈ શકે છે. એટલા માટે ભગવત ગીતાનો પ્રચારમાં અવશ્ય જોડાઓ. કૃષ્ણ કહી રહ્યા છે કે મને પ્રિય છે. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આટલા દિવસોથી આપણે જે સાથે મળીને કરી રહ્યા છે, દોઢ કલાક સુધી, એ ભગવાનની પૂજા કરી રહ્યા છે બુદ્ધિ, ભગવદ ગીતાની જે ચર્ચા કરી રહ્યા છે. આપણે કોઈ 1.5 કલાક તમારે પૂજા કરવી છે, કરી શકાય. દોઢ કલાક સુધી ભગવાનની પૂજા સંભવ નથી, પરંતુ આવી રીતે જયારે આપણે ચર્ચામાં સહભાગી થાય તો આપણે બુદ્ધિથી ભગવાનની પૂજા કરી છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત થાય છે. માત્ર શ્રવણમનું આટલું બધું મહત્વ છે. પરંતુ સાંભળવાની પ્રક્રિયા કેવી છે? શુદ્ધ ભાવથી અને દ્વેષ રહિત. પછી અર્જુનજી પણ કઈ પાછળ નથી. ભગવાન જો શ્રેષ્ઠ શિક્ષક થઈ શકે છે તો અર્જુનજી પણ શ્રેષ્ઠ શિષ્ય છે. શું કહે છે કે હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે અને હવે હું સંશય રહિત તથા દૃઢ છું. અને કહી રહ્યા છે કે કરીશ છે વચન, જે તમે કીધું છે ને એ જ પ્રમાણે કર્મ કરવા. તો અર્જુનજી પણ શ્રેષ્ઠ શિષ્ય છે. 45 મિનિટમાં આખી ભગવદ ગીતા ભગવાન દ્વારા, આ સંવાદ છે બંનેનો, અર્જુનજી અને ભગવાનની વચ્ચેનો 45 મિનિટમાં થઈ ગયું. અને અર્જુનજી યુદ્ધ માટે તૈયાર થઈ ગયા છે, સુસજ્જ થઈ ગયા છે. હવે આપણને કેટલો સમય લાગે છે? આપણે તો 18 દિવસથી ચર્ચાઓ કરી રહ્યા છે, અને એ પણ હજી ડીપલી દરેક શ્લોકની તો કરી ના શક્યા લેવલ 1 માં. તો પણ આપણે કેટલા તૈયાર થયા છે? કેટલો આપણે સમર્પણ ભાવ કૃષ્ણ પ્રત્યે આવ્યો છે? તો સંજય કહી રહ્યા છે હવે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ છે એ સાંભળ્યો છે. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થઈ રહ્યા છે. હવે આખું જે વર્ણન સાંભળી ભગવદ ગીતાનું, તો સંજયજી છે એ હવે પોતાના ગુરુને અહીંયા યાદ કરે છે. અર્જુનજી ના ગુરુ અહીંયા કૃષ્ણ બન્યા હતા. અર્જુનજી પહેલા તો કીધું કરીશે વચનમ તવ. હવે સંજયજી પોતાના ગુરુને યાદ કરે છે. કોણ છે એમના ગુરુ સંજયજીના? હરે કૃષ્ણ. વ્યાસદેવ. વ્યાસ વેદવ્યાસજી એમના ગુરુ છે. તો એ પણ કહે છે કે મારા ગુરુદેવની કૃપાથી, વ્યાસદેવજીની કૃપાથી મને આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અને અર્જુનને જે કહેવામાં આવ્યું હતું એ મને સાંભળવાનો અવસર મળ્યો છે. એ પણ પોતાના ગુરુને યાદ કરે છે. તો આપણે પણ આપણા ગુરુઓને યાદ કરવા જોઈએ. બધા શિક્ષા ગુરુઓ છે, આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નામાષ્ટ પ્રભુજી, આપણા ગુરુ મહારાજ છે પરમ પૂજ્ય જયપતાકા સ્વામીજી મહારાજ, એમને આપણે પણ આભાર પ્રકટ કરશે. એમની કૃપાથી આપણે જ્ઞાન મળ્યું છે. હે રાજા, જયારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાય.
અને જ્યાં યોગેશ્વર કૃષ્ણજી કહી રહ્યા છે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ભુવા નિત્યમ કે મારો મત છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં અર્જુનજી જેવા ધનુર્ધર છે ત્યાં ઐશ્વર્ય વિજય અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહી છે મારો મત છે પહેલાથી જ કહી દીધું યુદ્ધ હજી શરૂ પણ નથી થયો અર્જુનજી શસ્ત્ર નથી ઉપાડ્યા ત્યારે જ કહી દીધું છે કે આ વિજય તો છે એ અર્જુન વિરુદ્ધ થવાનો છે કારણ કૃષ્ણ જ્યાં છે ત્યાં વિજય છે તો જીવનની દરેક પરિસ્થિતિ આપણે જોયું ને કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં આપણે અત્યારે દરેક પરિસ્થિતિમાં જ્યાં છો તમે વર્ક પ્લેસ જે છે યુદ્ધ જેવું છે ને આપણું જોબ બિઝનેસ માતાજીઓ માટે જે કિચનનું કામ ઘરનું કામ છે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં છીએ તો ક્યારે આપણે પણ અહીંયા જીતી જઈએ જ્યારે કૃષ્ણ આપણી સાથે હોય તો આપણે પણ અહીંયાથી જીતી જઈશું આ ભગવદ્ ગીતાની શિક્ષા છે આપણા માટે બીજી કઈ મહત્વના સંદેશ હતા કે આપણે આત્મા છીએ શરીર નથી અને કૃષ્ણ છે એ ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ એ કૃષ્ણ છે અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ શ્રેષ્ઠ પ્રક્રિયા છે ભૌતિક જગતમાં પણ કોઈ સંબંધમાં હોઈએ આપણે તો સેવા આપણે કરતા હોય છે કરીએ છીએ કે નહીં તો અહીંયા કૃષ્ણ સાથે સંબંધ સ્થાપવો છે તો સેવા ખૂબ જરૂરી છે ભક્તિમય સેવા ભૌતિક જગતમાં આપણે આપણી માતાને કહીએ હે માતા તને ખૂબ પ્રેમ કરું છું માતા આપણને કહે કે અમારા પગ ખૂબ દુખી રહ્યા છે જરા મને પગ છે એ દબાવી દે તો આપણે કહીએ ના ના આ બધું તું રહેવા દે બસ તને ખૂબ પ્રેમ કરું છું તો ચાલે ન ચાલે સેમ વે અહીંયા આપણે કૃષ્ણ સાથે ત્રિલોકના અધિપતિ સાથે સંબંધ છે આપણે કઈ મનમાં તો કૃષ્ણ છે ને આ બસ ભક્તિમય સેવા માટે કઈ કહેતા ચાલે છે આપણે જોઈ ગયા હતા 11મા અધ્યાયમાં કે આપણો જે સનાતન ધર્મ કોને કીધું હતું જો સેવાનો જે ધર્મ છે એ સનાતન ધર્મ છે તો સેવા તો કરવી જ પડે કા માયાની કા કૃષ્ણની તો ખૂબ મહત્વનું છે આની સાથે ભગવદ્ ગીતાનો આ 18મો અધ્યાય પણ પૂર્ણ થાય છે તમે બધાએ ખૂબ સારી રીતે મને સપોર્ટ આપ્યો જે ભગવદ્ ગીતાનો કોર્સ આ જે એક નવી જર્ની હતી કે પૂર્ણ થાય છે આ મહિનાની ખૂબ ખૂબ આભાર તમારા બધા વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો અનંત કોટિ વૈષ્ણવ કી જય શ્રી રાધે હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ હરે કૃષ્ણ તમારા હરે સહયોગથી આ